विद्यार्थी मित्रों, आपने लेक्चर ની ચર્ચા કરતા પહેલા થોડીક વાત કરીએ છીએ કે એક બેચ આપણે શરૂ કરી રહ્યા છીએ અને આ સ્પેશિયલ બેચ છે તલાટી મંત્રી અને જુનિયર ક્લાર્ક માટેની છે અને આ બેચ વિદ્યાર્થી મિત્રો ગેરેન્ટેડ બેચ છે તલાટી અને જુનિયર ક્લાર્ક ની ગેરેન્ટેડ બેચ છે અને એમાં નોકરી મળે તો જ તમારે ફી ભરવાની છે એની કોઈ પણ પ્રકારના તમને જો કોઈ પ્રશ્ન હોય તો આ જામનગરમાં બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ગેરેન્ટેડ બેચ છે વિદ્યાર્થી મિત્રો તમને પાસ કરાવવાની ગેરંટી લે છે વર્લ્ડ ઇનબોક્સ બરાબર અને એમાં તમને આખી ટીમ દેખાઈ રહી છે અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતી વ્યાકરણ માટે રિદ્ધિ રાજા મેડમ છે જ્યારે બંધારણ અને પંચાયતી રાજ માટે ગણેશ સાહેબ છે અને ગણિત માટે દિલીપ વિરડા સાહેબ છે જ્યારે ભૂગોળ માટે ધવલ મારુ સાહેબ અંગ્રેજી માટે યશ પટેલ સાહેબ ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસા માટે હું પોતે છું અને મોહિત સર છે જે કમ્પ્યુટર ભણાવવાના છે રિઝનિંગ આપણા આશીષ સર ભણાવવાના છે અને સામાન્ય વિજ્ઞાન આપણા કોમલ સાહેબ ભણાવવાના છે કોઈ પણ પ્રકારના આ તલાટી જુનિયર ક્લાર્ક ગેરેન્ટેડ બેચમાં જો તમને પ્રશ્ન હોય વિદ્યાર્થી મિત્રો તો આમાં તમે જોડાઈ શકો અને એમાં તમે આગળ ઇન્કવાયરી કરી શકો જામનગર માટે છે રાજકોટના વિદ્યાર્થીઓ આમાં કોઈ પ્રકારનો સમય ના વેડફે ચાલો એનથી હવે આગળ તરફ વધીએ એક રાજકોટમાં વિદ્યાર્થી મિત્રો કાયદા અને કરંટ અફેર્સ માટે આપણે એક છે અત્યારે એ મેગા વર્કશોપનું આયોજન કરેલું છે જે 29 30 અને 31 માર્ચ 2022 ના રોજ સવારે 9 થી સાંજે 7 સુધીમાં હશે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ જો હજુ પણ આમાં રજીસ્ટ્રેશન ના કરાવેલું હોય વિદ્યાર્થી મિત્રો તો રજીસ્ટ્રેશન કરાવી લેજો અને આના માટે તમારે અરવિંદ મણિયાર હોલ જ્યુબિલી ગાર્ડન રાજકોટ ખાતે મળવાનું રહેશે કોઈ પણ પ્રકારના જો આમાં પણ તમે પ્રશ્ન હોય તો વર્લ્ડ ઇનબોક્સમાં તમે રજૂઆત કરી શકો અને આની ફી વિદ્યાર્થી મિત્રો માત્ર 500 રૂપિયા છે અને જો વર્લ્ડ ઇનબોક્સના તમે જૂના વિદ્યાર્થી હશો તો 200 રૂપિયામાં પણ તમે આમાં આવી શકશો રોનક શર્મા સાહેબ છે કે જે સર્ટિફાઈડ માઇન્ડ ટ્રેનર છે એમના માર્ગદર્શન આપવા આવવાના છે એવું નથી જ્યારે કરંટ અફેર્સના નિષ્ણાત આપણા કનેત સાહેબ છે જે કરંટ અફેર્સની માહિતી આપવાના છે આગળ વધીએ એક થોડીક વાત કરી દઈએ કે ફ્રી મોક ટેસ્ટ હવે તમારા દરેક વિદ્યાર્થી મિત્રોના કામની વાત આવી ગઈ છે કે રાજકોટ અને જામનગર બંને જગ્યાએ કોન્સ્ટેબલની તમે ફ્રી મોક ટેસ્ટ છે એ મોક ટેસ્ટ તમે આપી શકશો આ 10 ફ્રી મોક ટેસ્ટનું આયોજન છે તમારા માટે પહેલી તારીખથી લઈને તારીખ 1 થી લઈને 5 એપ્રિલ 2022 સુધી છે સવારે 10:30 થી 12:30 કોન્સ્ટેબલનું જે 2 કલાકનું શિડ્યુલ છે એ જ મુજબની ટેસ્ટ હશે પાંચ તમારી 10 ફ્રી મોક ટેસ્ટ તમે આપી શકશો પણ આમાં વિદ્યાર્થી મિત્રો સીટ છે ઘણી બધી લિમિટેડ હોવાથી રજીસ્ટ્રેશન માટે તમારે રૂબરૂ આવવું પડશે વર્લ્ડ ઇનબોક્સના વિદ્યાર્થી હશો તો તમે દરરોજ અહીંયા રૂબરૂ આવીને હોલ ટિકિટ મેળવી શકશો બાકી બહારના કોઈ પણ વિદ્યાર્થી મિત્રો જે વર્લ્ડ ઇનબોક્સની મોક ટેસ્ટ આપવા ઈચ્છે છે વર્લ્ડ ઇનબોક્સના વિદ્યાર્થી બનવા ઈચ્છે છે જોડાવા ઈચ્છે છે એ પણ અહીંયા રૂબરૂ આવીને આ ફ્રી મોક ટેસ્ટ આપી શકશે કોઈ પણ પ્રકારના પ્રશ્નો જો તમને રાજકોટ માટે હોય તો તમે આ નંબરમાં એપ્લાય કરી શકશો અને જામનગર માટેના પ્રશ્નો માટે અહીંયા તમે નંબરમાં ફોન કરીને માહિતી મેળવી લેજો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ ત્યારબાદ રાજકોટ માટેની એક સ્પેશિયલ તલાટી જુનિયર ક્લાર્કની ગેરેન્ટેડ બેચ છે કે જેના ફ્રી ડેમો લેક્ચર છે 21, 22 અને 23 માર્ચ 2022ના રોજ હજી જો તમે આમાં પણ આવતીકાલે આ બેચમાં જોડાવવું હોય કોઈ વિદ્યાર્થી મિત્રોને તો આવતીકાલે પણ આમાં જોડાઈ શકશો આ ગેરેન્ટેડ બેચ છે ચાલો હવે આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો આગળ આપણા સેશનની હવે વિદ્યાર્થી મિત્રો વાત કરતા પહેલા ખાલી એમને વાત કરવી એના કરતાં થોડાક પુરાવા સાથે અહીંયા વાત કરશું તો તમને ઘણી બધી વધારે મજા આવશે હમણાં જે હેડ ક્લાર્કની પરીક્ષા ગઈ વિદ્યાર્થી મિત્રો આ હેડ ક્લાર્કની પરીક્ષામાં 25 પ્રશ્નોમાંથી 22 પ્રશ્નો છે માત્ર ને માત્ર વર્લ્ડ ઇનબોક્સના છે ગુજરાતી સાહિત્યમાંથી પૂછેલા છે 25માંથી 22 પ્રશ્નો જો તમે આ બુક વાંચી હોત તો તમારે આ બુકમાંથી જ તમે મેળવી શકવાના હતા હવે આગળ વાત કરીએ કે 17માંથી 17 પ્રશ્નો આપણા બંધારણમાંથી જોવા મળે છે જ્યારે વર્લ્ડ ઇનબોક્સ કરંટ અફેર હું તમને વારંવાર કહેતો આવું છું આ મેગેઝિન વિશે કે આ મેગેઝિન જો તમે વ્યવસ્થિત રીતે વાંચ્યું હોત વિદ્યાર્થી મિત્રો એ તો 8માંથી 8 માર્ક્સ મળે અને કોન્સ્ટેબલ માટે તો હું આંખ બંધ કરીને તમને કહી શકું કે આની ઉપરની માહિતી સરસ રીતે વાંચેલી હશે તો પણ તમને તકલીફ નથી પડવાની કમ્પ્યુટરમાં 8માંથી 8 પ્રશ્નો અને એમાં પણ આપણા મોહિત સાહેબ છે એમણે તમને કરાવેલ પીડીએફ નોટ્સ હતી એ નોટ્સમાંથી બધા પ્રશ્નો આવી ગયા જો કદાચ આ બુક ન વાંચી હોત અને મોહિત સાહેબ કે જે આપણને રાજકોટ અને જામનગર ખાતે ભણાવે છે એની નોટ્સ તૈયાર કરી હોત તો પણ તમારે તકલીફ નહોતી પડવાની આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો ગુજરાતનો ઇતિહાસ આ તો આવી ગયો મારો વિષય આની બહારનું કંઈ પૂછાય જ નહીં આ બુક ન વાંચો
તોય કાંઈ જરૂર ન હોય, મેં કરાવ્યું એ કરી નાખો ને, એ કડકે કડાટો એમાં બીજી વાત ન આવે. ચાલો વિદ્યાર્થી મિત્રો એક વખત થમ્સઅપ આપી દો, એક વખત થમ્સઅપ આપી દો વિદ્યાર્થી મિત્રો, ને આગળ વધીએ આપણા મુદ્દામાં. હવે થાય છે મુદ્દો શરૂ. ચાલો એક વખત થમ્સઅપ આપી દો વિદ્યાર્થી મિત્રો. હા એ વાંચવું પડે હો ભાઈ, 400 પેજે વાંચવા પડે, કેમ કે 60 વર્ષ લગી સાચવવાના સરકાર. ચાલો હવે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે શરૂઆત કરીએ છીએ સેશનની. હવે ધીમે ધીમે શરૂઆત કરું છું, અને તમે પણ તમારા તરફથી જ્યારે જો કોઈ પણ પ્રકારના કોઈ પ્રશ્નો હોય તો વિના સંકોચે તમે તમારે રજૂઆત કરજો, બરાબર વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. સૌ પ્રથમ પહેલેથી શરૂઆત કરીએ છીએ. આ સેશન આપણે માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો તલાટી મંત્રી અને કોન્સ્ટેબલ, એમાંય કોન્સ્ટેબલને સૌથી વધુ મહત્વ આપ્યું છે. કોન્સ્ટેબલને રિલેટેડ જ આ આપણા સેશનનું આયોજન કર્યું છે. સોત્રા પડવાના છે, બધું તમે ધારો એ જ થવાનું છે, એક મિનિટ તમારી હવે ખોટી જગ્યાએ બગડશે નહીં. ચાલો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, પહેલેથી શરૂઆત કરીએ. તમે સૌ પ્રથમ જોવા જઈએ તો કોન્સ્ટેબલના જ્યાં અમુક પેપર છે એ પેપરને ધ્યાનમાં રાખીને ધીમે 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 આગળ વધવાના છીએ. અને સાથે સાથે હું તમને કહું છું કે ચોપડો લઈને સાથે સાથે બહુ ઝડપથી નોટ ડાઉન કરતા જજો, અને એક મારી ઝડપ વિશે કાંઈ ન બોલતા, બરાબર. ચાલો આગળ વધીએ. સૌ પ્રથમ ડ્યુ પેપર કોન્સ્ટેબલનું 2019નું કોન્સ્ટેબલનું પેપર હતું. આ પેપરમાં આપણને જોવા મળ્યો એક લોથલ ધોળાવીરા રિલેટેડ પ્રશ્નો, લોથલ ધોળાવીરા સાથે જોડાયેલા પ્રશ્નો જોવા મળ્યા. ત્યાર પછી આપણને ફૂલ ફોર્મ અમુક જોવા મળ્યા હતા, ફૂલ ફોર્મ અમુક જોવા મળ્યા હતા. લોથલ ધોળાવીરા બધું જોવા મળ્યું, એની સૌ પ્રથમ ચર્ચા કરી લે વિદ્યાર્થી મિત્રો. બહુ ઝડપથી હું બોલતો જાઉં છું કારણ કે તમારે ભણવાનો એ બધો સમય હવે વયો ગયો છે, હવે માત્ર ને માત્ર બધું રિવાઇઝ કરવાનો સમય છે. એક વખત તમારી નજર સામે બધો મુદ્દો આવી જાય એટલું માત્ર જરૂરી છે. તો હવે હું શરૂઆત કરું છું. લોથલ, લોથલ મતલબ શું થાય છે વિદ્યાર્થી મિત્રો? લાશનો ટેકરો. હવે લોથલની શરૂઆત કરીએ, લોથલ એટલે લાશનો ટેકરો થાય. પ્રાગ ઐતિહાસિક યુગનું પ્રમુખ બંદર કયું હતું? લોથલ, પ્રાગ ઐતિહાસિક યુગનું પ્રમુખ બંદર. હવે જો બંદરની વાત કરીએ તો હવે બંદરમાં આગળ વધીએ તો ગુજરાતના અમુક બંદર જોવા જઈએ. હવે ગુજરાતના અમુક બંદર જોવા જઈએ, ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? કંડલા. ગુજરાતનું સૌથી મોટું બંદર કંડલા. ગુજરાતનું ખાનગી બંદર કયું છે વિદ્યાર્થી મિત્રો? પીપાવાવ. ગુજરાતનું ખાનગી બંદર છે પીપાવાવ, જે અમરેલીમાં આવેલું છે. કંડલા બંદર ક્યાં છે? કચ્છ. કંડલા બંદર કચ્છ છે. તો કચ્છની વાત કરીએ, કચ્છ જિલ્લો છે એ કચ્છની ઉત્તરે આવેલું છે મોટું રણ, અને કચ્છની દક્ષિણ પૂર્વે આવેલું છે નાનું રણ. મોટા અને નાના રણની વચ્ચે આવેલું છે વાગડનું મેદાન, અને આ વાગડના મેદાનની અંદર આવેલા છે કંથકોટના ડુંગરો, કે જે કંથકોટના ડુંગરોની અંદર કંથકોટના કિલ્લામાં ભીમદેવ પ્રથમ છે 7 જાન્યુઆરી મહંમદ ગઝનવી જ્યારે સોમનાથ મંદિર લૂંટવા આવ્યો હતો વિદ્યાર્થી મિત્રો, ત્યારે સંતાયો હતો. કચ્છ જિલ્લો છે એ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો જોવા જઈએ તો અમદાવાદ. વસ્તી ગીચતાની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો જોવા જઈએ તો સુરત. અને વિસ્તાર અને વસ્તી બંનેની દ્રષ્ટિએ જોવા જઈએ તો સૌથી નાનો જિલ્લો કયો છે? ડાંગ. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે તમારી કોમેન્ટ છે, કોમેન્ટ શક્ય હોય ત્યાં સુધી ન કરતા, શક્ય એટલું ઝડપથી તમે સમજવાને અને લખવાને જ ધ્યાન આપજો. ચાલો આગળ વધીએ. હું તમને પ્રશ્ન પૂછીશ, ક્યારે કોઈ કોમેન્ટની કાંઈ જરૂર હશે, તમારા જવાબની જરૂર હશે તો હું તમને પ્રશ્ન પૂછીશ, બરાબર વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ. પીપાવાવ ખાનગી બંદર છે ગુજરાતનું રાસાયણિક બંદર પૂછવામાં આવે તો કયું છે વિદ્યાર્થી મિત્રો? દહેજ, કે જે ભરૂચમાં આવેલું છે. હવે દહેજ જે ભરૂચમાં આવેલું છે, આ ભરૂચને પ્રાચીન સમયમાં ભૃગુ કચ્છ કહેતા. આ ભરૂચમાં જ કાવી ખાતે સાસુ વહુના દેરા આવેલા છે. આ ભરૂચમાં જ છે શુક્લતીર્થ, કબીરવડ, નારેશ્વર જેવા સ્થળ આવેલા છે. હવે આગળ વધીએ. આ રાસાયણિક બંદર છે ગુજરાતનું દહેજ, જે ભરૂચમાં આવેલું છે. ગુજરાતમાં એમ કે ને કે પ્રાચીન સમયનું પ્રખ્યાત બંદર કયું હતું? તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ખંભાત હતું. જો પ્રાગ ઐતિહાસિક યુગનું પ્રમુખ બંદર કહે તો વિદ્યાર્થી મિત્રો જવાબ યાદ રાખશું લોથલ, પ્રાગ ઐતિહાસિક યુગનું કહે તો. પણ પ્રાચીન સમયનું પ્રખ્યાત બંદર કયું હતું? તો યાદ રાખજો ખંભાત. ક્યાંથી પ્રખ્યાત હતું? ચાવડા વંશથી શરૂ કરીને પ્રખ્યાત હતું. ચાવડા વંશથી લઈને છે ક્યાં સુધી? જહાંગીરના સમય સુધી. શા માટે હું આવો ઉલ્લેખ કરું છું? કારણ કે ચાવડા વંશમાં સેમરાજ ચાવડા છે કે જે આ ખંભાત બંદર લૂંટતો, અને આની ફરિયાદ કરી હતી એમના પિતા યોગરાજ ચાવડાને.
હવે આ ક્ષેમરાજના સમયથી આ ખંભાત બંદર પ્રખ્યાત છે. ચાવડા વંશથી ખંભાતનું પ્રાચીન નામ સ્તંભતીર્થ આણંદ જિલ્લામાં આવેલું છે. આણંદનો ગયા વખતે પૂછાઈ ગયેલો ફૂલ ફોર્મ છે આણંદ જિલ્લાની અમૂલ ડેરીનો, આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ, કે જેની સ્થાપના કરી હતી ત્રિભુવનદાસ પટેલે. અને આમાં આગળ જતા જોડાણા હતા શ્વેત ક્રાંતિના પિતા વર્ગીસ કુરિયન, કે જેનો જન્મ છે કેરળના કાલિકટ ખાતે થયો હતો. કાલિકટ ખાતે ઉતરનાર 1498માં વાસ્કો દ ગામા હતો. આ વાસ્કો દ ગામાને ભારત પહોંચવાનો રસ્તો બતાવનાર હતો કાંજી માલમ મહમ્મદ ઇબ્ન મજીદ, એની સાથે જોડાયેલો હતો, જે શેરડીનો વેપારી હતો. હવે તમને એમ પૂછે ઘીનો વેપારી તો ચાપો વાણિયો હતો, જે વનરાજ ચાવડાને આર્થિક મદદ કરે છે. અને સાથે સાથે આ ચાપો વાણિયો છે એ ધનુર્વિદ્યામાં પણ હોશિયાર હોય છે. ચાવડા વંશથી જહાંગીરના સમય સુધી અકબર અને જહાંગીરે સૌ પ્રથમ દરિયો ક્યાં જોયો હતો? ખંભાત ખાતે જોયો હતો. એક ઇટલીનો પ્રવાસી આવ્યો હતો માર્કો પોલો, એણે પણ આ ખંભાત બંદરની મુલાકાત લીધી હતી વિદ્યાર્થી મિત્રો. ચાલો ત્યાર પછી છે આગળ વધીએ. આ લોથલની વાત છે, લોથલ ખાતેથી ઘણી બધી વસ્તુ મળી છે વિદ્યાર્થી મિત્રો. લોથલ ખાતેથી જોડિયા કબર મળી આવી છે. લોથલ છે એનું ઉત્ખનન ક્યારે થાય છે? તો લોથલનું ઉત્ખનન છે 1953-54માં કરે છે, જેનું નામ છે માધો સ્વરૂપ, સોરી એસ આર રાવ, કે જેનો ફૂલ ફોર્મ છે શિકારીપુરા રંગનાથ રાવ. જેનો ફૂલ ફોર્મ છે શિકારીપુરા રંગનાથ રાવ. લોથલ છે તો કઈ નદીના કિનારે આવેલું છે વિદ્યાર્થી મિત્રો? લોથલ આવેલું છે ભોગાવો નદીના કિનારે. ભોગાવો નદી વિદ્યાર્થી મિત્રો બે ભોગાવો નદી છે. ભોગાવો નદીની જો આગળ વાત કરીએ તો ભોગાવો નદી બે જોવા મળે છે. એક જોવા જઈએ આ સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ છે. સૌરાષ્ટ્રના ઉચ્ચ પ્રદેશમાંથી અહીંયાથી જોવા જોઈએ ચોટીલાના ડુંગરમાંથી નીકળે છે. આ નદીનું નામ છે વઢવાણ ભોગાવો. શું નામ છે વિદ્યાર્થી મિત્રો? વઢવાણ ભોગાવો. આ વઢવાણ ભોગાવ ઉપર બે બંધ છે, એક બંધ છે ધોળીધજા અને બીજો બંધ છે નાયકા. અને વઢવાણ ભોગાવ અંતે કોને મળે છે વિદ્યાર્થી મિત્રો? નળ સરોવરને મળે છે. વઢવાણ ભોગાવ અંતે કોને મળે છે વિદ્યાર્થી મિત્રો? નળ સરોવરને મળે છે. વઢવાણ ભોગાવ ઉપર બંધ કેટલા છે? બે, એક ધોળીધજા અને બીજો નાયકા. આની ટ્રીક યાદ રાખી લ્યો, વ ધો ના અને છેલ્લે નળ, એટલે કે વઢવાણ ભોગાવ ઉપર બે બંધ ધોળીધજા અને નાયકા બંધ, ક્યાં સમાય છે? નળ સરોવરમાં. આગળ બીજી એક નદી છે લીમડી ભોગાવો, જે ભીમોરાના ડુંગરમાંથી નીકળે છે અને એની ઉપર બંધ બાંધવામાં આવેલો છે, જેનું નામ છે થોરિયાળી બંધ. શું નામ છે વિદ્યાર્થી મિત્રો? થોરિયાળી બંધ. તો આની ટ્રીક યાદ રાખો, લીથો લીથો અને કો ક્યાં જાય છે? તો સાબર. લીથો એટલે લીમડી ભોગાવ ઉપર થોરિયાળી બંધ છે અને કોને મળી જાય છે? સાબરમતી નદીને. સૌરાષ્ટ્રની એકમાત્ર નદી કે જે કોને મળતી હોય વિદ્યાર્થી મિત્રો? સાબરમતી નદીને મળતી હોય. આ સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ છે. સૌરાષ્ટ્રના ઉચ્ચ પ્રદેશમાંથી જુદા જુદી ચારેય દિશામાં શું થાય છે? નદીઓ વહે છે. ઉત્તર તરફ જોવા જઈએ તો ઉત્તર તરફ કઈ કઈ નદીઓ જોવા મળે છે? તો આ બાજુ જોવા જઈએ મચ્છુ બ્રાહ્મણી ફાલ્ગુ, આ બધી નદીઓ છે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. કચ્છના નાના રણમાં. હવે સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતો પુલ છે, જેનું નામ શું છે? સુરજબારી પુલ છે, કે જે સૌરાષ્ટ્ર અને કચ્છને જોડતો પુલ છે. એમ પૂછી લઈએ કે કચ્છનું પ્રવેશ દ્વાર કયું છે વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખજો કચ્છનું પ્રવેશ દ્વાર છે સમખિયારી. એમ પૂછી લઈએ ડાંગનું પ્રવેશ દ્વાર કયું છે વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખજો ડાંગનું પ્રવેશ દ્વાર છે વધઈ. એમ પૂછી લઈએ કે ગુજરાતનું પ્રવેશ દ્વાર કયું છે? ગુજરાતનું પ્રવેશ દ્વાર પૂછી લઈએ તો યાદ રાખજો ગુજરાતનું પ્રવેશ દ્વાર સૂર્ય ભગવાનના સંદર્ભમાં કહું છું, કે સૂર્યોદય સૌ પ્રથમ ક્યાં થાય એવું કવિ નાનાલાલ કહે, તો દાહોદ સૂર્ય ભગવાન માટે ગુજરાતનું પ્રવેશ દ્વાર. બાકી તમને વાત કરું વિદ્યાર્થી મિત્રો, ભારતનું પ્રવેશ દ્વાર કહે તો મુંબઈ, યુરોપનું પ્રવેશ દ્વાર કહે તો કોન્સ્ટેન્ટિનોપલ. સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર કહે, સૌરાષ્ટ્રનું પ્રવેશ દ્વાર તો બોટાદ. અને કાઠિયાવાડનું પ્રવેશ દ્વાર કહે તો વઢવાણ. આ વઢવાણ એટલે જ કયું કે જ્યાંથી આપણે ચર્ચા કરી. વઢવાણનું પ્રાચીન નામ શું છે? વર્ધમાનપુર. વઢવાણનું પ્રાચીન નામ છે વર્ધમાનપુર. અને આ વઢવાણ ખાતે જ રાણક દેવી સતી થયા હતા ભોગાવો નદીના કિનારે. ચાલો વિદ્યાર્થી મિત્રો, અવાજ બરોબર છે એ સિવાય બીજા કોઈ પ્રકારના કોઈ પ્રશ્ન નથી, એક વખત થમ્સઅપ આપી દો ઝડપથી. ચાલો એક વખત થમ્સઅપ આપી દો વિદ્યાર્થી મિત્રો. ચાલો એક વખત થમ્સઅપ આપી દો વિદ્યાર્થી મિત્રો. ઓકે ચાલો
અરે ભાઈ, તમારે આટલું બધું કઈ વિનંતી થોડી કરવાની આવે, તમે કયો આમ કરો એમ થાય. ચાલો ચાલો આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, હજી તો તમને કઈ ધીમે ધીમે શરૂઆત કરીએ છીએ, કોઈ પ્રકારની હું ભણાવું ત્યારે થોડીક ઉતાવળ થશે, બાકી કઈ ઉતાવળ નથી. હવે હું થોડીક વાર તમારી કોમેન્ટ જોઈ લઉં એટલે મને થોડીક વાર આમ નિરાશ થાય અને શ્વાસે બેસે, નકર તમારી કોન્સ્ટેબલ પહેલા તકલીફ પડી જાય મને. ચાલો, વેરી ગુડ. એ બિન જરૂરી આમાં મેસેજ ન કરતો ભાઈ, કોણ છે આ? જે અભ્યાસ લક્ષી હોય એ જ જરૂરી મેસેજ કરજો, બાકી કરણ ગેલોની એની હમણાં આપણે ચર્ચા કરશું. હો, બીજા બિનજરૂરી કોઈ બીજા મેસેજ ન કરતા. ચાલો હાલો ભાઈ, પાણી એક લાવો ને. ચાલો હવે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આ સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ હતો. આપણે મચ્છુ બ્રાહ્મણી ફાલ્કુને ઉપર લઈ ગયા, એ સિવાય કનકાવતીની ગોદરી પણ ઉપર જાય છે, બરોબર? વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી ઘેલો, કાળુપાર, શેત્રુંજી જેવી નદીઓ જાય છે, જે ક્યાં સમાય જાય છે? વિદ્યાર્થી મિત્રો, ખંભાતના અખાતમાં, ખંભાતના અખાતમાં સમાય છે. ખંભાતના અખાતને મળતી નદીઓની એક ટ્રીક આપણે વિદ્યાર્થી મિત્રો યાદ રાખી હતી. ટ્રીક શું હતી? શાંત મનવાળો, શાંત મનવાળો કાળું છે, પણ જો કોઈ એનો શત્રુ બને, જો કોઈ એનો શત્રુ બને તો શું થઈ જાય છે? વિદ્યાર્થી મિત્રો, ગેલો થઈ જાય છે. શાંત મનવાળો કાળો છે, પણ જો કોઈ એનો શત્રુ બને તો ગેલો થઈ જાય છે. સા એટલે સાબરમતી નદી, ત ઉપરથી તાપી, મ ઉપરથી મહી અને ન ઉપરથી નર્મદા. કાળો ઉપરથી કાળુબાર, શત્રુ ઉપરથી શેત્રુંજી અને ગેલો ઉપરથી ગેલો. આ તમામ નદીઓનો અંત ક્યાં થાય છે? વિદ્યાર્થી મિત્રો, ખંભાતના અખાતમાં. આ બધી જ નદીઓનો અંત થાય છે ખંભાતના અખાતમાં. સાબરમતી અહીંયાથી આવે, ત્યાર પછી મહી નદી આવે, નર્મદા આવે, છેલ્લે તાપી આવે. ચાલો, આ સાબરમતી, તાપી, મહી, નર્મદા, કાળુબાર, ગેલો, શેત્રુંજી બધી નદીઓનો અંત ક્યાં થાય છે? વિદ્યાર્થી મિત્રો, ખંભાતના અખાતમાં. આગળ તરફ જઈએ. હવે હવે આપણે આ બધી નદીઓ કેવી થઈ? વિદ્યાર્થી મિત્રો, આ બધી નદીઓ છે, આ બધી નદીઓ થઈ પૂર્વ વાહિની, કે જે પૂર્વ તરફ જાય છે. આ બધી નદીઓ કેવી થઈ? વિદ્યાર્થી મિત્રો, ઉત્તર વાહિની. આ તરફ જતી નદીઓ કેવી થશે? પશ્ચિમ વાહિની. અને અહીંયા જતી નદીઓ કેવી થશે? વિદ્યાર્થી મિત્રો, દક્ષિણ વાહિની. દક્ષિણ વાહિની નદીઓમાં છે હિરણ, કપિલા, સરસ્વતી બધી નદીઓ છે, એનો અંત ક્યાં થાય? અરબ સાગરમાં અંત થાય છે, અરબ સાગર. એ સિવાય અહીંયાથી અમુક બે નદીઓ આવે છે. માલણ, માલણ નદીના કિનારે કયું છે? મહુવા. મહુવા ક્યાં આવેલું છે? વિદ્યાર્થી મિત્રો, ભાવનગરમાં આવેલું છે, માલણ નદીના કિનારે મહુવા. ભાવનગર કે જે જમાદાર કેરી માટે પ્રખ્યાત છે. વિદ્યાર્થી મિત્રો, જમાદાર કેરી માટે પ્રખ્યાત છે. આગળ વધીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળની વાત કરીએ. હા, કેસર કેરી માટે પૂછી રહ્યા પ્રખ્યાત તો તાલાળા, ગીર સોમનાથ. જમાદાર કેરી માટે પ્રખ્યાત પૂછે તો મહુવા, માલણ નદીના કિનારે. અને એમ પૂછી લે કે હાફૂસ કેરી માટે પ્રખ્યાત તો વલસાડ, ચીકુ માટે જાણીતું સ્થળ તો વલસાડ, ધોળકા શેના માટે જાણીતું છે? જામફળ માટે, ડુંગળી માટે, દાડમ માટે જાણીતું સ્થળ ભાવનગર. હે, ત્યાર પછી તમને પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછી લે, તમાકુના ઉત્પાદન માટે વિદ્યાર્થી મિત્રો તો ચરોતર પ્રદેશ, મહી અને શેઢી વચ્ચેનો પ્રદેશ. પણ એમ કે તમાકુ સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો ધર્મજમાં આવેલું છે, આણંદ જિલ્લામાં. બગડ નદીના કિનારે બગદાણા. વેરી ગુડ અમિતભાઈ, બગડ નદીના કિનારે બગદાણા, જે આપણે અહીંયા જ આવેલું છે, બગડ નદીના કિનારે બગદાણા. ત્યાર પછી આપણે વાત થતી હતી, શું કીધું? તમાકુ, ચરોતર પ્રદેશ વાળી વાત થઈ. તમાકુ એ સિવાય કપાસના ઉત્પાદન માટે જાણીતો પ્રદેશ કયો છે? વિદ્યાર્થી મિત્રો, કાનમ પ્રદેશ. તમને પૂછી લે, બટાકાનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય? તો બનાસકાંઠા, ડીસા. બનાસકાંઠાનું ડીસા, ડીસા આવ્યું એટલે ધ્યાનમાં લ્યો. હવે ત્રણ ઋતુની વાત કરી લઈ, હું ગમે ત્યારે ગમે એ વાત કરું, તમારે જરાય ચિંતા કરવાની નહીં. શિયાળો, ઉનાળો, ચોમાસું. મોહમ્મદ બેગડાની ત્રણ
રાજધાની હતી શિયાળો ઉનાળો અને ચોમાસું. શિયાળો ભાઈ જુનાગઢમાં જોવા મળે, ઉનાળો અમદાવાદમાં ખેલ કરતો હોય. ચોમાસું ક્યાં હોય? ચાંપાનેર. ચોમાસામાં ક્યાં હોય ભાઈ? ચાંપાનેર. હવે વાત આપણે આની નહોતી કરવાની, વાત ખરેખર બીજી કરવાની હતી, પણ આ તો બેગડો આડો આવી ગયો. હવે વાત કરવાની હતી બીજી, એ વાત કરીએ. હવે શિયાળો ઉનાળો અને ચોમાસું. શિયાળામાં સૌથી વધુ છે ઠંડી પડતી હોય, શિયાળામાં સૌથી વધુ ઠંડી પડતી હોય ગુજરાતમાં એવું સ્થળ છે નલિયા કચ્છ. નલિયા કચ્છ. ઉનાળામાં સૌથી વધુ ગરમી પડતી હોય એવું સ્થળ છે વિદ્યાર્થી મિત્રો ડીસા, કે જે બનાસકાંઠામાં આવેલું છે. ચોમાસામાં સૌથી વધુ વરસાદ પડતો એવું સ્થળ છે કપરાડા અને ધરમપુર, જે વલસાડમાં આવેલું છે. ક્યાં આવેલું છે? વલસાડ. વલસાડમાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો ઉમરગામ ખાતે વલસાડમાં આવેલું છે. હું આંગળી ચીંધીને પડકારા કરું, તમારે ચિંતા નહીં કરવાની. વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો આવેલ છે વલસાડમાં. એમ કે લક્કી ફિલ્મ સ્ટુડિયો ક્યાં આવેલ છે? તો હાલોલ ખાતે આવેલ છે લક્કી ફિલ્મ સ્ટુડિયો પંચમહાલ. પણ એમ કે લક્ષ્મી, તો ક્યાં આવે લક્ષ્મી હોય તો? લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો કે તો વિદ્યાર્થી મિત્રો ગુજરાતનો સૌથી મોટો મહેલ લક્ષ્મી વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? વડોદરા. લક્ષ્મી ફિલ્મ સ્ટુડિયો પણ ક્યાં આવેલો છે વિદ્યાર્થી મિત્રો? વડોદરા. ચાલો અલા, એ તમે ગજબ માણા છો. હું તમને કહું છું કે તમે ખાલી આયા હું ભણાવતો જાવ ને એનો તમે ખાલી જવાબ આપતા જાવ, જવાબ આપતા જાવ. એમ નથી કહેતો હું લખાવું એ તમે નોટ ડાઉન કરતા જાવ, ગમે ત્યાં ખાલી એટલું જ કહું છું. આમાં ક્યાં તમારે કોમેન્ટ કરવાની આવે કાંઈ? તમે શક્ય હોય હું તમને પ્રશ્ન પૂછીશ, હું તમને પ્રશ્ન પૂછવા માંડીશ ને તો પછી તમે જ કહો સાહેબ ભણાવો. ચાલો ચાલો આગળ વધીએ. હવે આપણે વાત શું થતી હતી કે શિયાળો, શિયાળામાં સૌથી વધુ ઠંડી પડે વિદ્યાર્થી મિત્રો. શિયાળામાં સૌથી વધુ ઠંડી પડતી હોય તો ગુજરાતમાં જાન્યુઆરી મહિનામાં. ઉનાળામાં સૌથી વધુ ગરમી પડે છે મે મહિનામાં. અને ચોમાસામાં સૌથી વધુ વરસાદ જુલાઈમાં. ચાલો ચાલો આગળ. હા એ વચ્ચે આવ્યો એટલે આપણે બેગડાને લઈ લીધો. બેગડા નજી લેવો હોય તો બાળપણનું નામ શું હતું ભાઈ એનું? ફતેખા. કુલ ગઢ કેટલા જીતો તો બેગડો? તું ગઢ જીતા તો બે, જુનાગઢ અને પાવાગઢ બે ગઢ જીતો એટલે બેગડો કહેવાનો. હવે એની આગળ બેગડાની બીજી વાત કરીએ, નગર કેટલા જીતો તો? ત્રણ નગર જીતો. ત્રણ નગર જીતો. શિયાળો શિયાળો ક્યાં લઈ ગયો તો? મોહમ્મદ બેગડો જુનાગઢ ખાતે લઈ ગયો તો પાટનગર. તો એ ત્રણેય હવે અહીંયા લખવા જોઈએ, જુનાગઢ ચાંપાનેર અને દ્વારકા. જુનાગઢ જીતો તો જુનાગઢ કોને હરાવીને? રામ માંડલિકને હરાવીને જુનાગઢ જીતો, નવું નામ આપ્યું એના મુસ્તફાબાદ. પાવાગઢ જીતો, પાવાગઢ ચાંપાનેર જીતો પતે રાવળ ચૌહાણ જયસિંહને હરાવીને. અને દ્વારકા જીતે છે વીર ભીમજીને હરાવીને, નવું નામ પાડે છે દ્વારકાનું મુસ્તફાનગર. ન ચોટે ભાઈ, હવે ન ચોટે ઇતિહાસમાં બીજી વાર. હું કહેતો તને કે બેગડાને વચ્ચે લાવવામાં હું મને ભરોસો હોય એની ઉપર. લાવો ચાલો. આ ભાઈ આ જાંબુ ક્યાં? સંજયભાઈ તમે કીધું ને બેગડો લીધો, બેગડો લીધો ને જો આ ચોઈટું નેટ. ચાલો હવે આગળ વધીએ. મોહમ્મદ બેગડાની વાત થતી હતી, ફતેહ ખા બાપાનું નામ હતું. હવે બે ગઢ જીતો, જુનાગઢ પાવાગઢ એટલે બેગડો કહેવાનો. પણ નગર જીતો તો ત્રણ, જુનાગઢ પાવાગઢ અને દ્વારકા.
હવે મહંમદ બેગડાની થોડીક વાત કરીએ, પાટનગરની વાત કરી તો પાટનગર આબોહવા પ્રમાણે એ શું કરતો, પાટનગર બદલતો, શિયાળામાં એ પાટનગર લઈ જતો, જુનાગઢ ઉનાળામાં લઈ જાય, અમદાવાદ અને ચોમાસામાં લઈ જતો ચાપાને. હવે વાત કરીએ મહંમદ બેગડા સાથે જોડાયેલ દરવાજાની, દરવાજાની વાત કરીએ તો મહંમદ બેગડાના દરવાજાના અમુક મુદ્દાઓ છે. હવે અમદાવાદની ફરતે ત્રણ દરવાજા બંધાયા હતા નાસિરુદ્દીન અહમદ શાહે, ચાપાનેરની ફરતે છે મહંમદ બેગડો છે, ચાપાનેરની ફરતે પાંચ દરવાજા બંધાવે છે અને આને નામ આપે છે શહેરે મુરકરમ. પરંતુ ચાપાનેરની ફરતે કુલ કેટલા બંધાવ્યા હતા તો એવો પૂછાય તો નવ, પણ એમ પૂછે કે અમદાવાદની ફરતે મહંમદ બેગડાએ કેટલા દરવાજા બંધાવ્યા તો એનો જવાબ આવશે બાર. નાસિરુદ્દીન અહમદ શાહે અમદાવાદ શહેરની ફરતે ત્રણ દરવાજા બંધાવ્યા. કોણ? નાસિરુદ્દીન અહમદ શાહે. આવ્યો હવે મહંમદ બેગડો, તો મહંમદ બેગડાએ અમદાવાદની ફરતે બાર દરવાજા બંધાવી દીધા. એટલે અમદાવાદ ફરતે કેટલા દરવાજા બંધાવ્યા? બાર. બાર કોણ બંધાવ્યા હતા? મહંમદ બેગડો. ચાલો હવે આ થોડુંક કાઢી નાખું એટલે તમને બીજી વખત વ્યવસ્થિત ખબર પડે. સૌરાષ્ટ્ર ઉચ્ચ પ્રદેશ મચ્છુ બ્રાહ્મણી ફાલ્કુ અહીંયા ગઈ, ઘેલો કાળુભાર શેત્રુંજી અહીંયા ગઈ, હિરણ કપિલા સરસ્વતી આવી, અહીંયા માલણ આવી, અહીંયા બગડ આવી. હવે આ બાજુ જતી એક નદી છે ભાદર. કઈ નદી છે? ભાદર. ભાદરને બે નદી ભેગી થાય, એક ફોફળ જામકંડોરણાવાળી એ અને બીજી કઈ? ગોંડલી. ગોંડલવાળી. ગોંડલી નદી છે ગોંડલવાળી, બરોબર. હવે ફોફળ જામકંડોરણા, હવે જામકંડોરણા આવે એટલે હું થોડો ખુશ થઈ જાઉં. આગળ વાત કરીએ આ સૌરાષ્ટ્રની, આપણે નદીતંત્રની વાત થઈ એનાથી હજી જો તમને પરીક્ષામાં નદી કિનારે વસેલા શહેર પૂછાઈ જાય છે, નદી કિનારે વસેલા શહેર પૂછાઈ જાય. હવે આ ભાદર નદી છે ને આને સૌરાષ્ટ્રની ગંગા કહેવામાં આવે. ભાદર નદી શું કહે છે વિદ્યાર્થી મિત્રો? સૌરાષ્ટ્રની ગંગા. ગુજરાતમાંથી જ શરૂ થતી હોય અને ગુજરાતમાં પૂરી થઈ જતી હોય સૌથી મોટી નદી કઈ છે? ભાદર. ભાદર નદી છે અને સૌરાષ્ટ્રની ગંગા કહેવામાં આવે. સૌથી લાંબી અને સૌથી મોટી નદી ગુજરાતની કઈ છે? ભાદર. વાત કરીએ આપણે વિશ્વથી, વિશ્વ પછી આપણે સીધા આપણે ગુજરાતમાં નહીં આવીએ, ભારતમાં જશું પહેલા, વિશ્વ પછી આપણે જશું ભારતમાં. જવા દેજો મને ગમે ન્યા. વિશ્વ પછી આપણે વાત કરીએ ભારત, ભારત પછી વાત કરીએ ગુજરાત અને ગુજરાત પછી વાત કરીએ છીએ સૌરાષ્ટ્ર. પહેલા વાત કરીએ છીએ લાંબી નદીની, તો વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે વિદ્યાર્થી મિત્રો? નાઇલ. ભારતની સૌથી લાંબી નદી છે ગંગા. ગુજરાતની સૌથી લાંબી નદી છે સાબરમતી, કે જેને આપણે સાબરમતી કહીએ છીએ. હે, અને સૌરાષ્ટ્રની સૌથી લાંબી નદી કઈ છે વિદ્યાર્થી મિત્રો? ભાદર. ચાલો હવે તમારો જવાબ આપવાનો સમય શરૂ, થોડીક ઝડપ રાખીને જવાબ આપજો વિદ્યાર્થી મિત્રો, ઝડપ રાખજો જવાબ આપવામાં, થોડીક ઝડપ રાખીને જવાબ આપજો. વિશ્વની સૌથી મોટી નદી કઈ? હાલો વધારે સમય નહીં મળે પણ થોડીક ઝડપ રાખજો. વિશ્વની સૌથી મોટી નદી કઈ? ચાલો જવાબ. વિશ્વની લાંબીમાં તો મેં નાઇલ લખી નાખ્યું છે. ઓ ભાઈ વેરી ગુડ, એમેઝોન. વિશ્વની સૌથી મોટી નદી છે એમેઝોન. ત્યાર પછી વાત કરીએ ભારતની સૌથી મોટી નદી બ્રહ્મપુત્રા. બ્રહ્મપુત્રા નદી ઉપર અસમમાં માજુલી નામનો ટાપુ છે. માજુલી નામનો ટાપુ, કોઈ નદી ઉપર આવેલો વિશ્વનો સૌથી મોટો ટાપુ કયો છે? માજુલી ટાપુ. નળ સરોવરમાં આવેલા ટાપુનું નામ છે પાનવડ ટાપુ. ગોખી મારજો, નળ સરોવરનો પાનવડ. બ્રહ્મપુત્રા નદી ઉપર આવેલ ટાપુનું નામ શું છે? માજુલી. અને વિશ્વનો સૌથી મોટો ટાપુ પૂછી લે તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ આવશે ગ્રીનલેન્ડ ટાપુ. ગ્રીનલેન્ડ, વેરી ગુડ. ચાલો આગળ. વેરી ગુડ. હાલો હવે એમ પૂછી લીધું ગુજરાતની સૌથી મોટી નદી કઈ? તો નર્મદા. વેરી ગુડ, વાજા જીતભાઈનો એમનો જવાબ આવી ગયો. વેરી ગુડ. અને સૌરાષ્ટ્ર કીધું હોય તો? સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી. ચાલો હવે આગળ વધીએ. આ આખું નદી તંત્રનો એક આખો મુદ્દો હતો. હવે આપણે વાત શરૂ કરી ત્યારે આપણે લોથલથી વાત કરી હતી. લોથલથી પછી આપણે આગળ આવવાનું હતું બીજા મહત્વના મુદ્દા ઉપર, જે ગઈ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયો, ધોળાવીરા વાળો મુદ્દો હતો. ચાલો હવે ધોળાવીરા ક્યાં આવેલ છે? કચ્છમાં. ધોળાવીરા સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડા કહે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો? સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડા કહે છે. ધોળાવીરા છે એ કચ્છના ખદીર બેટમાં આવેલું છે. ક્યાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો? ખદીર બેટમાં આવેલું છે. માનો આ કચ્છ છે,
कच्छ है। हवे तो कच्छ में कुल डूंगरोनी त्रण धार आवेल छे, आ उत्तर धार, आ मध्य धार अने आ छे दक्षिण धार। हवे उत्तर धार छे ने उत्तर धार एमां तमने वात करूँ खदीर पच्छम बेला खावड़ा वगैरह जेवा डूंगरो छे। अने उत्तर धारनो सौथी ऊंचो डूंगर क्यों छे? काळो। अने कच्छनो सौथी ऊंचो डूंगर क्यों छे विद्यार्थी मित्रों? काळो। हवे मध्य धारमां छे એ ભુજ્યો, લીલ્યો, વરાર, ઉમિયા, રતનાલ, ધીરણોધર વગેરે જેવા ડુંગર આવેલા છે। તો મધ્ય ધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે વિદ્યાર્થી મિત્રો? ધીરણોધર। અને દક્ષિણ ધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે વિદ્યાર્થી મિત્રો? નનામો। દક્ષિણ ધારનો સૌથી ઊંચો ડુંગર છે નનામો। હવે આ ધીરણોધર છે ને, આ ધીરણોધર ખાતેથી શું થાય છે વિદ્યાર્થી મિત્રો? કર્કવૃત પસાર થાય। એકમાત્ર એવો ગુજરાતનો ડુંગર છે કે જ્યાંથી શું પસાર થતું હોય વિદ્યાર્થી મિત્રો? કર્કવૃત પસાર થતું હોય। કર્કવૃતનો પ્રશ્ન આવે એટલે ધ્યાનમાં લઈ લેજો, આપણે યાદ રાખવા જેવો એક મુદ્દો હવે અહીંયાથી આવે છે। કર્કવૃત, કર્કવૃતનો પ્રશ્ન આવે તો ભારતના આઠ રાજ્યમાં પસાર થાય। કેટલા રાજ્યમાં પસાર થાય? ભારતના આઠ રાજ્યમાંથી। અને ગુજરાતના છ જિલ્લામાં પસાર થાય। કેટલા જિલ્લામાં પસાર થાય વિદ્યાર્થી મિત્રો? છ જિલ્લામાંથી પસાર થાય। હવે ગુજરાતના જે છ જિલ્લામાંથી પસાર થાય ને એ જિલ્લા છે, આપણે યાદ રાખીએ છીએ, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ। અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને કચ્છ। હવે કર્કવૃત ભારતના જે આઠ રાજ્યોમાં પસાર થાય ને એની હવે ચર્ચા કરવા આગળ વધીએ। ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થાય છે તે આઠ રાજ્યો ક્યાં ક્યાં છે? હું પહેલેથી બોલતો જાઉં છું, તમે સાથે સાથે એને જોડતા જજો। સૌથી પહેલાં આપણે પશ્ચિમથી જોવાનું શરૂ કરીએ છીએ। સૌથી પહેલાં ગુજરાત આવશે, ગુજરાતની બાજુમાં જોવા જઈએ તો રાજસ્થાન, ત્યાંથી બાજુમાં જોવા જઈએ તો મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, પછી તો આખો બાંગ્લાદેશ આવી ગયો, એટલે ત્યાર પછી ત્રિપુરા અને મિઝોરમ। ભારતના આઠ રાજ્યોમાંથી વિદ્યાર્થી મિત્રો કર્કવૃત પસાર થાય છે। વેરી ગુડ, મહી નદી બે વાર કર્કવૃતને ઓળંગે, વેરી ગુડ। ચાલો, અને મહી નદી બે વાર ઓળંગે છે, ક્યાં? રાજસ્થાનમાં ઓળંગે છે। ચાલો, હવે ધોળાવીરા વર્લ્ડ હેરિટેજમાં સ્થાન પામી લીધું, વેરી ગુડ, 2021માં 40 હા। અબા ડુંગર આવેલો છે, સંત મેકરણ દાદાની સમાધિ, અબા ડુંગર આવ્યો એટલે અબા ડુંગરમાં લીલ્યો કૂતરો, મોતિયો નામનો કૂતરો અને લીલ્યો નામનો ગધેડો તમને યાદ આવી જવું જોઈએ। હજી એક વખત કહી દઉં છું, કર્કવૃત ભારતના આઠ રાજ્યમાંથી પસાર થાય તો તમારે કેમ મમ્મી પણ ગુજરાતી છે, હિન્દી છે એ બહુ ન જોવા જવું। તમને જો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછી લીધો, કર્કવૃત પસાર થતા ભારતના આઠ રાજ્યો છે પશ્ચિમથી પૂર્વ તરફ ગોઠવો ને જો ક્રમમાં ગોઠવવાના થાય તો સૌથી પહેલા તમારે ધ્યાનમાં લેવાનું છે ગુજરાત, બાજુમાં રાજસ્થાન, પછી મધ્યપ્રદેશ, એની બાજુમાં છત્તીસગઢ, ત્યાર પછી ઝારખંડ, ત્યાર પછી પશ્ચિમ બંગાળ, પછી બાંગ્લાદેશ આવી ગયું, એ આપણે કાંઈ લેવા દેવા નથી। બાંગ્લાદેશ પછી ભારતના બે રાજ્યો ક્યાં ક્યાં છે? ત્રિપુરા અને મિઝોરમ। એટલે ભારતના કુલ આઠ એવા રાજ્યો છે જે કર્કવૃત ઓળંગે છે। વેરી ગુડ દિવ્યરાજસિંહ જાડેજા, ખૂબ સરસ ભાઈ। ચાલો, હા, દક્ષિણ આફ્રિકામાંથી ત્રણ વૃત પસાર થાય છે ભાઈ। ક્યાં ત્રણ વૃત? તો ત્રણે ત્રણ, કર્કવૃત, મકર વૃત અને વિષમવૃત। હે, દક્ષિણ આફ્રિકા એવો એકમાત્ર ખંડ છે કે જ્યાંથી ત્રણે ત્રણ વૃત પસાર થતા હોય। ચાલો ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો। હા, રસ્તો બતાવતા હતા ભાઈ, વેરી ગુડ। ચાલો, હવે આપણે વાત થતી હતી ધોળાવીરા, ધોળાવીરા ખાતે વિદ્યાર્થી મિત્રો બે મુદ્દાઓ મળી આવ્યા છે। ધોળાવીરાનું ઉત્ખનન કરે છે વર્ષ 1991માં રવિન્દ્રસિંહ બિસ્ટ લુણી નદીના કિનારે, હે, અને આ ધોળાવીરા ખાતેથી જે વિશ્વનું સૌથી જૂનું સાઇનબોર્ડ મળી આવેલું છે, અને બીજું ત્રણ નગરવાળી યોજના મળી આવેલી છે। ચાલો, હા, નીતા જોટવા વેરી ગુડ, ગરમ છત્રી પજામી પણ ચાલે, હા। ચાલો, લાપસીની પ્રસાદી નહીં, સુખડી ખાવી હોય, સુખડી તો ઘંટાકર્ણ મહાવીર સ્વામીનું મંદિર છે ગાંધીનગર ખાતે, મહુડી તો તમને આ સુખડી માટે જાણીતું મંદિર છે। જો તમને એમ જ થાય કે ભાઈ સુખડી આપણે નથી ખાવી, આપણે ઘી ખાવું છે, તો શુદ્ધ ઘી માટે છે પલ્લીનો મેળો, આસો સુદ નોમ, ગાંધીનગરના રૂપાલ ગામમાં વરદાયની માતાના મંદિરે આ મેળો ભરાય। માતાજીની પલ્લી છે એ શેમાંથી બનાવવામાં આવે આવો પ્રશ્ન પૂછાય છે, પલ્લીના મેળાની આપણે વાત આવી ને તો પલ્લીનું કહી દઉં, પલ્લીનો મેળો છે આમાંથી પ્રશ્ન પૂછવા હોય કેટલા પૂછીએ કે વિદ્યાર્થી મિત્રો, એક તો પલ્લીનો મેળો ક્યાં ભરાય છે? આસો સુદ નોમ,
ક્યાં ભરાય તો ગાંધીનગર ખાતે ભરાય છે ગાંધીનગરના રૂપાલ. હવે પલ્લીનો મેળો છે શેની વિશેષતા છે આ મેળાની તો વરદાયની માતાના મંદિરે માતાજીની પલ્લી પર શુદ્ધ ઘી ચડાવવામાં આવે છે. હવે એ સિવાય આમાં બીજો શું પ્રશ્ન પૂછાઈ જાય કે માતાજીની પલ્લી શેમાંથી બનાવવામાં આવે છે તો ખીજડાના વૃક્ષમાંથી બનાવવામાં આવે છે. વેરી ગુડ, ચાલો આગળ. હવે આ આખી વાત હતી દ્રોણાવીરાના મુદ્દાની. હવે એક ત્રીજો એક મહત્વનો મુદ્દો લઈ લે વિદ્યાર્થી મિત્રો, આ ખદીર બેટ હતો. જો આ ધીરણોધરની વાત થઈ, નાનામાની વાત થઈ, આ કચ્છ જિલ્લો છે. કચ્છ જિલ્લાની જો હજી વધારે વાત કરીએ તો 97 જેટલી નદીઓ ધરાવે છે કચ્છ જિલ્લો, અને 406 કિલોમીટરનો લાંબો દરિયા કિનારો ધરાવે છે. ગુજરાતમાં સૌથી વધુ નદી ધરાવતો જિલ્લો એ કચ્છ, અને સૌથી લાંબો દરિયા કિનારો ધરાવતો જિલ્લો એ પૂછે તો શું આવશે? કચ્છ. બેમાં આવશે કચ્છ. હવે એનાથી આગળ તરફ પ્રયાણ કરીએ. હવે તમને ખબર હોય વિદ્યાર્થી મિત્રો, હમણાં પીએસઆઈ નું પેપર લેવાઈ ગયું. પીએસઆઈ પેપર લીધું હમણાં 2022. હવે આ પ્રિલિમ્સ પેપરમાં પ્રશ્ન હતો નાગાર્જુન સાગર બંધ. નાગાર્જુન સાગર બંધ કઈ નદી ઉપર આવેલો છે? તો કૃષ્ણા નદી ઉપર. બરોબર, આ પ્રશ્ન પીએસઆઈ 2022 માં હતો, અને તમે પીએસઆઈ નું પેપર જોજો 1 જાન્યુઆરી 2017, એમાં આ પ્રશ્ન તમને જોવા મળે મળે અને મળે. હવે આના ઉપરથી હવે આપણે થોડીક નદીઓ છે એ આપણે દક્ષિણ ભારતની પણ જોવા જઈએ છીએ. હવે હવે અહીંયાથી આપણે આગળ નથી જતા. હું કામ નથી જતા? કેમ કે એ ઉત્તરની નદીઓ અત્યારે જોવા જવાની નથી. હવે અહીંયા આપણે જોવા જઈએ તો મહાબલેશ્વર પાસેથી જે કૃષ્ણા નદી નીકળે, કૃષ્ણા નદી ઉપર નાગાર્જુન સાગર બંધ આવેલો છે. કયો બંધ આવેલો છે વિદ્યાર્થી મિત્રો? નાગાર્જુન સાગર બંધ. આ નાગાર્જુન સાગર બંધ છે ને તેલંગાણામાં આવેલો છે. ક્યાં આવેલો છે વિદ્યાર્થી મિત્રો? તેલંગાણામાં આવેલો છે. આ નાગાર્જુન સાગર બંધ છે ને, આ કૃષ્ણા નદીને બે સહાયક નદીઓ છે. એક તો તુંગભદ્રા અને બીજી આની સહાયક નદી છે, એનું નામ છે ભીમા. ભીમા નામની તો સ્થાનિક નાની નદી છે, તુંગભદ્રા. આ તુંગભદ્રા આવ્યું એટલે વિદ્યાર્થી મિત્રો તમને યાદ આવવું જોઈએ, તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી હતી. કોણે? હરિહર અને બુક્કારાય નામના ભાઈઓએ. હરિહર અને બુક્કારાય નામના ભાઈઓએ વર્ષ 1336માં તુંગભદ્રા નદીના કિનારે શેની સ્થાપના કરી હતી? વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કરી. એનો પાટનગર ક્યાં લઈ ગયા હતા બંને ભાઈઓ? હમ્પી. હમ્પી ક્યાં આવેલું છે? કર્ણાટક. હમ્પી આવ્યું એટલે તમને યાદ આવી જવી જોઈએ ચલણી નોટ. હું યાદ આવી જવું જોઈએ? ચલણી નોટ યાદ આવી જવી જોઈએ. ચલણી નોટ જોવા જઈએ, 10 રૂપિયાની નોટ ઉપર કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે વિદ્યાર્થી મિત્રો, ઓરિસ્સા. 10 રૂપિયાની નોટમાં કોણાર્કનું સૂર્ય મંદિર, ઓરિસ્સા. 20 રૂપિયાની નોટ ઉપર પૂછે તો ઇલોરાની ગુફા, કે જે ક્યાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો? મહારાષ્ટ્રમાં. તમને પૂછી લે 50 રૂપિયાની નોટ ઉપર શેનું ચિત્ર છે? તો હમ્પી. હમ્પીનું ચિત્ર છે કર્ણાટક. બાબરે બાબરનામાની રચના કરી હતી. આ બાબરનામામાં બાબર બોલ્યો હતો કે મેં જ્યારે ભારત ઉપર ચઢાઈ કરી વર્ષ 1526માં પ્રથમ વખત તોપગોળાનો ઉપયોગ કર્યો પાણીપતના પહેલા યુદ્ધમાં. પાણીપતનું મેદાન પૂછે તો હરિયાણા. હલ્દીઘાટીનું મેદાન પૂછે તો રાજસ્થાન. પ્લાસીનું મેદાન પૂછે પશ્ચિમ બંગાળ. બક્સરનું મેદાન પૂછે બિહાર. બાબરે બાબરનામામાં શું કીધું? બાબરે બાબરનામામાં ઉલ્લેખ કર્યો હતો કે મેં જ્યારે ભારતમાં ચઢાઈ કરીને વર્ષ 1526માં ત્યારે મને હરાવી શકે એવો જો ભારતમાં મેં કોઈ શાસક જોયો હોય તો એ વિજયનગર સામ્રાજ્યનો હતો કૃષ્ણદેવરાય. હે, બાબર ગુજરાતમાં આવ્યો જ નહોતો એટલે આપણા એક વિશે બોલ્યો નહીં. એનું કારણ જે હતું કે એને ખબર જ નથી ગુજરાતમાં આપણે બધા છીએ. હે, એટલે આપણા બધાના પૂર્વજો, બાકી બાબર બોલે આપણા બધાનું. બાબર 1526માં પાણીપતનું પહેલું યુદ્ધ, 1527માં ખાનવાનું યુદ્ધ, રાજસ્થાનમાં 1828માં મેદની રાયની હરાવ્યો, ચંદેરીનું યુદ્ધ રાજસ્થાનમાં, અને 29માં ઘાઘરા નદીના કિનારે બિહાર ખાતે છે યુદ્ધ થયું જેમાં અફઘાનોને હરાયો. 1530માં બાબર ટળી ગયો. બાબરનો આવ્યો હુમાયું, અંધવિશ્વાસુ. હે, એનો આવ્યો અકબર. અકબરનો સમય છે એને હિન્દી સાહિત્યનો સુવર્ણયુગ કહેવામાં આવે. વિદ્યાર્થી મિત્રો આગ્રાનો કિલ્લો તો અકબર 1572માં ગુજરાત જીતો તો એ અકબર. ગુજરાત વિજયની યાદમાં ફતેહપુર સિક્રીમાં બુલંદ દરવાજો બંધાવ્યો વિદ્યાર્થી મિત્રો. 1576માં એનો સેનાપતિ માનસિંહ હલ્દીઘાટીનું યુદ્ધ જીતે. હજી ઘણું આવશે, ઘણું આવશે ભાઈ. તમે 100 રૂપિયાની નોટમાં જાવમાં ના આવ્યા, હું હોય ત્યાં તમે ઊભા રહેવાનો આગ્રહ રાખો. આ હું કહું છું એ તમે ધ્યાન આપો થોડીક વાર, નગર પરીક્ષા આવશે પછી પાછું તમને તકલીફ પડશે. ચાલો, લાલ કિલ્લા પૂગા પેલા આ બસ. વેરી ગુડ અશ્વિનભાઈ ગઢવી, મારી હારવે રાલો. વેરી ગુડ કૃષ્ણદેવરાય. 2000ની નોટે પૂગી ગયા ઘણા તો મંગળયાને. ચાલો, ભારતમાં 40 છે ભાઈ, ગુજરાતમાં 4 અને ભારતમાં 40.
હવે એનથી આગળ તરફ વધવાનો પ્રયત્ન કરીએ. 50 રૂપિયાની નોટ ઉપર હમ્પી હતું, હે 100 રૂપિયાની નોટ ઉપર રાણકી વાવનું ચિત્ર છે. વિદ્યાર્થી મિત્રો, રાણકી વાવ આવે એટલે યાદ રાખો, રાણકી વાવ વિશે હું 5 થી 6 જેટલા પ્રશ્નો બોલી જાઉં છું. પહેલો રાણકી વાવ 7 માળની છે, ત્યાર પછી જયા પ્રકારની છે, વર્લ્ડ હેરિટેજનો દરજ્જો વર્ષ 2014માં ઉદયમતીએ બંધાવી હતી, ભીમદેવ પ્રથમની યાદમાં મારું ગુર્જર સ્થાપત્ય શૈલીમાં બનેલી છે. આ 6 પ્રશ્નો યાદ રાખજો. આગળ હવે ત્યાર પછી વાત કરીએ 200 રૂપિયાની નોટ. 200 રૂપિયાની નોટ ઉપર વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ, સાંચીનો સ્તૂપ આવેલો છે જે સમ્રાટ અશોકે બંધાવ્યો હતો મધ્યપ્રદેશમાં. આ સમ્રાટ અશોક એટલે કોણ? કે જે એના ભાઈ દેવગુપ્તની મદદથી એના ભાઈઓને છે, તમને વાત કરું, હા દેવગુપ્ત નામના બૌદ્ધ ભિક્ષુક, અરે દેવગુપ્ત નહીં આવે, એમાં આપણે વાત હતી નિગ્રોથ. નિગ્રોથે બૌદ્ધ ધર્મ અંગીકાર કરાવડાવ્યો, બૌદ્ધ ધર્મની દીક્ષા અપાવનાર કોણ હતો? દેવગુપ્ત. અને પોતાના 100 જેટલા ભાઈઓની હત્યા કરવા માટે મદદ કરનાર કોણ હતો? રામગુપ્ત. સમ્રાટ અશોકના 3 યાદ રાખજો. સમ્રાટ અશોક ઈસવીસન પૂર્વે 261માં યુદ્ધ લડશે. કયું વિદ્યાર્થી મિત્રો? કલિંગનું યુદ્ધ. કલિંગ એટલે હાલનું ઓરિસ્સા. ઈસવીસન પૂર્વે 261માં કલિંગનું યુદ્ધ લડશે. કલિંગ એટલે હાલનું ઓરિસ્સા. કન્નોજ એટલે હાલનું ઉત્તર પ્રદેશ. માળવાનું ઉચ્ચ પ્રદેશ એટલે હાલનું મધ્યપ્રદેશ. હવે આ કલિંગના રાજા અનંત પદ્મનાભને હરાવશે. કોને હરાવશે વિદ્યાર્થી મિત્રો? અનંત પદ્મનાભને હરાવશે. આ સમ્રાટ અશોક છે, ત્યાંથી એનું હૃદય પરિવર્તન થાય. પણ જો એમ પૂછે હૃદય બદલવાનું સૌ પ્રથમ ઓપરેશન કરનાર, તો ક્રિશ્ચિયન બર્નાર્ડ આવશે. તમને ગ્રંથિ પૂછી લે થોડીક, તો ગ્રંથિ યાદ રાખજો. ગ્રંથિ પરીક્ષાની દ્રષ્ટિએ અમુક પૂછાવા યોગ્ય છે. વિજ્ઞાનના સંદર્ભમાં આવ્યું. ગ્રંથિ શું કામ આવ્યું? તો હૃદય બદલવાનું ઓપરેશન આવ્યું એટલે. એમનો વિચારતા ગમે ત્યાંથી ગમે ત્યાં જાય. ગ્રંથિ આવી, માસ્ટર ગ્રંથિ કે ને, માસ્ટર ગ્રંથિ. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, માસ્ટર ગ્રંથિ છે પિચ્યુટરી ગ્રંથિ. કટોકટી સમયની ગ્રંથિ કે લડો યા ભાગો તરીકે કઈ ગ્રંથિ ઓળખાય? કરો યા મરો, ડુ ઓર ડાય માટે કઈ ગ્રંથિ ઓળખાય? તો એડ્રીનલ ગ્રંથિ. તમને એમ કે ગળું છે આખું હોજી જાય એના માટે કઈ ગ્રંથિ છે? તો થાઇરોઇડ ગ્રંથિ. ત્યાર પછી દેડકામાં એક ગ્રંથિ સક્રિય હોય છે, જે આપણામાં નિષ્ક્રિય હોય છે. કઈ? તો એ પિનિયલ ગ્રંથિ. એટલે જ મારા બેટા એ સમાધિમાં વયા જાય, શિયાળો ઉનાળો ન દેખાય, ચોમાહામાં આવે ડીક ડ્રાઉન ડ્રાઉન કરતા કરતા. ચાલો એનથી વધીએ આગળ. લાલ કિલ્લો, 500 રૂપિયાની નોટ ઉપર લાલ કિલ્લો. લાલ કિલ્લો કોણે બંધાવ્યો? શાહજહાં. મોસ્ટ ઓફ છે ને શાહજહાના સમયને સ્થાપત્ય કલાનો સુવર્ણયુગ. જો અકબર હતો એના સમયને હિન્દી સાહિત્યનો સુવર્ણયુગ, જહાંગીરના સમયને ચિત્રકલાનો સુવર્ણયુગ, અને શાહજહાંના સમયને છે સ્થાપત્ય કલાનો સુવર્ણયુગ કહેવામાં આવે. વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. શાહજહાંથી, શાહજહાંએ લાલ કિલ્લો બંધાવ્યો, 7 કરોડના ખર્ચે મયુરાસન બનાવ્યો, 2 મોરની કળા કરતું ચિત્ર, એ કોણે બંધાવ્યું? શાહજહાંએ. હવે એના પછી આગળ વાત કરીએ તો હવે 2000 રૂપિયાની નોટ આવી ગઈ. 2000 રૂપિયાની નોટ ઉપર શેનું ચિત્ર છે? મંગળયાનનું ચિત્ર છે. મંગળયાનનું ચિત્ર છે 2000 રૂપિયાની નોટ ઉપર. PSLV C-25 નામના યાન દ્વારા મંગળયાન લોન્ચ કર્યું હતું. હવે 2000ની નોટ ઉપર આ મંગળયાનનું આ એક લખી દઉં તમને, મંગળયાન PSLV C-25 નામના યાન દ્વારા લોન્ચ કર્યું હતું વર્ષ 2014માં. મંગળયાનની પેઢી સાયા અમે ભારતમાં જન્મ લીધો છે. પહેલાં અમારા માટે ભરતીનું કરો, મંગળયાનનું કરે. ચાલો આગળ વધીએ. વેરી ગુડ. હા વેરી ગુડ નીતાબેન, ઉપનામ વાવની રાણી. હા ભારતમાં વાવની રાણી તરીકે ઓળખાય, ખૂબ સરસ. હા ગુજરાતનો અશોક એટલે કુમારપાળભાઈ. અકબર કીધું એ તો મહંમદ બેગડો. બીજો અશોક કે તો યાદ રાખજો, કનિષ્ક. કનિષ્કને બીજો અશોક કહેવામાં આવે. હા પછી નથી લડતો ભાઈ યુદ્ધ. હા ભરતભાઈ વેરી ગુડ. હા હો ભાઈઓને ટાળી દીધા. ચાલો થેન્ક યુ કણત બાપુ, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર. એનથી વધી જાય આગળ. હવે કણત સાહેબની હાજરી આવી તો મને થોડુંક બંધારણ યાદ આવી ગયું. બંધારણ આપણે પહેલા લઈ લઈએ, આ બધું તો હવે પછી સાતું રહે. હવે આપણે વાત થતી હતી છેલ્લે, મને યાદ રાખજો, કહેજો કે આપણે તેલંગાણામાં કૃષ્ણા નદીની વાત થતી હતી. હવે થોડીક વાર બંધારણમાં આપણે પ્રવેશ કરીએ. ચાલો હવે બંધારણનો એક મુદ્દો જોઈ લઈએ. થોડીક બંધારણની વાત કરવા જાય
આલો તમે બહુ એટલે બહુ ઝડપથી જવાબ આપવાનો આગ્રહ રાખજો સમિતિનો, બરોબર, બહુ ઝડપથી બોલજો. પહેલી તો સંઘ સમિતિ, સંઘ સમિતિના અધ્યક્ષ કોણ છે? હાલો ઝડપથી તમે એક સમિતિ બોલી જાઓ, પછી બધી હું બોલી જાય. સંઘ સમિતિના અધ્યક્ષ બોલી જાઓ. સંઘ સમિતિના અધ્યક્ષ કોક તો બોલો, વેરી ગુડ, વાહ ભાઈ વાહ, જીતભાઈ ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ વાજાભાઈ. અરે ભાઈ એમાં પ્લીઝ થોડું કહેવાનું હોય, ઓલ ઇન વન ક્રિએશન. હમણાં રોગ આવે, લેક્ચર પૂરો થાય એ પહેલાં રોગ મને યાદ અપાવડાવજો, રોગ આવશે ભાઈ. ચાલો, વેરી ગુડ જવાહરલાલ નહેરુ. સંઘ સમિતિના અધ્યક્ષ હતા જવાહરલાલ નહેરુ. જો સંઘ શક્તિ સમિતિ કે તો એ જવાહરલાલ નહેરુ, પ્રારૂપ સમિતિ કે, પ્રવર સમિતિ કે, ખરડા સમિતિ કે, ડ્રાફ્ટિંગ સમિતિ કે, મુસદ્દા સમિતિ કે, બધી સમિતિના અધ્યક્ષ કોણ આવશે? બાબા સાહેબ આંબેડકર. પણ જો સંચાલન સમિતિ કે તો યાદ રાખવાનું, સંચાલન સમિતિમાં કોણ હતા? ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. બંધારણ ઘડવાની કામગીરીની શરૂઆત ક્યારથી થઈ? 9 ડિસેમ્બર 1947. આ લોકોને આરામ બહુ જોતો હતો. 9 ડિસેમ્બરે કામ કર્યું, 10 તારીખે ભાઈ આજ અમે કઈ નહીં કરી શકીએ, હે 10 તારીખે કઈ ન કર્યું. તો બીજી બેઠક કઈ તારીખે મળી? પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછાય તો બીજી બેઠક મળી 11 ડિસેમ્બર 1946. 9 ડિસેમ્બરે કાર્યકારી અધ્યક્ષ હતા સચ્ચિદાનંદ સિન્હા. 11 ડિસેમ્બરે નક્કી કર્યું ભાઈ કાયમી અધ્યક્ષ કોને બનાવો, હે તો 11 ડિસેમ્બરે નક્કી કર્યું કે કાયમી અધ્યક્ષ રાજેન્દ્ર પ્રસાદને બનાવો. ઉપાધ્યક્ષ કોને બનાવવો છે તો ઉપાધ્યક્ષ બનાવો એચસી મુખર્જીને. નક્કી કર્યું સલાહકાર કોને બનાવવો છે, એ કે નક્કી કરો સલાહકાર બનાવો બેનિગલ નરસિંહ રાવ. હવે વિચાર કરો બેનિગલ નરસિંહ રાવે કેવડી જબરજસ્ત મહેનત કરી હતી, જો એની વાત કરું. 11 ડિસેમ્બરે આ ત્રણેય વ્યક્તિને પદ સોંપ્યા અને 12 તારીખે આ એક દિનો આરામ તો જોઈએ ભાઈ, બહુ કામ હતું આ બંધારણમાં, તો થાકી જવાતું બહુ, એટલે હું આને આરામ આ લોકોને બહુ જોતો હતો. એટલે 9 તારીખે પહેલી બેઠક, 11 તારીખે બીજી બેઠક અને 13 તારીખે ત્રીજી બેઠક મળી. 13 ડિસેમ્બર 1946ના રોજ જો બંધારણ સભા છે ને, એ બંધારણ સભાની ત્રીજી બેઠક 11 ડિસેમ્બરે મળી. આમાં ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કર્યો તો બી એન રાવ. ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કર્યો તો બી એન રાવ. હવે વિચારીને કહેજો, ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કર્યો એ જ રજૂ કરે ને? ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કર્યો તો બી એન રાવે, પણ એ જ બંધારણ સભામાં રજૂ. હવે માની લો કે ઉદ્દેશ્ય પ્રસ્તાવ મારા હાથમાં છે ને, હજી હું બોલવા જાઉં છું કે ઉદ્દેશ્ય પ્રસ્તાવમાં મેં ક્યાં ક્યાં મુદ્દા લીધા છે, અને હું બી એન રાવ છું, હજી તો કાંઈ લેવા જાઉં એ પહેલાં જવાહરલાલ નહેરુ આવી ગયા અને ઉદ્દેશ્ય પ્રસ્તાવ લઈને બંધારણ સભામાં બોલી ગયા. બધે બી એન રાવ કે રાજી બોલી ગયા ને બધું. ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કરનાર કોણ? આવો પ્રશ્ન પૂછાય તો યાદ રાખજો, ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કર્યો તો બી એન રાવે, બેનિગલ નરસિંહ રાવ. પણ આ જ ઉદ્દેશ્ય પ્રસ્તાવ આને બોલવાનું દીધું, દોડીને લઈ લીધો આના હાથમાંથી, અને ઉદ્દેશ્ય પ્રસ્તાવ બંધારણ સભામાં રજૂ કોણે કર્યો? જો આવો પ્રશ્ન પૂછાઈ જાય તો જવાહરલાલ નહેરુ, ભારત દેશના પ્રથમ વડાપ્રધાન. ગુલાબનું ફૂલ આને બહુ ગમતું, પાસે જ રાખતા. 1947થી લઈને 1964 સુધી ભારત દેશના પ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. સૌથી લાંબો સમય સુધી અત્યાર સુધી વડાપ્રધાન આ રહ્યા છે. સ્વતંત્ર ભારતમાં જન્મેલ પ્રથમ વડાપ્રધાન પૂછે તો નરેન્દ્રભાઈ મોદી, વડનગરમાં જન્મ્યા હતા. સૌથી જૂનું અને હયાતનગર આનંદપુર ચમત્કારપુર. વિજાપુરના ખરોડ ગામમાં મહેસાણા જિલ્લામાં જન્મ્યા હતા આનંદીબેન પટેલ, હાલના યુપીના રાજ્યપાલ. તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછી લે કે ઉદ્દેશ્ય પ્રસ્તાવ તૈયાર કર્યો બી એન રાવ, તો રજૂ કરનાર કોણ હતા? જવાહરલાલ નહેરુ. એ આ ત્રીજી બેઠક હતી. બંધારણ સભાની કુલ જોવા જઈએ ને તો 166 જેટલી બેઠકો મળી, અને બંધારણ સભાની 166 જેટલી બેઠકો મળી ને એની હવે આગળ વાત કરવા જાય કે બંધારણ સભામાં અંદાજિત છે એવું માનવામાં આવે 64 લાખ જેટલો અંદાજિત ખર્ચ થયો છે. પાકો આંકડો મારી પાસે છે નહીં, 64 લાખ અંદાજિત. પરીક્ષામાં આવો પ્રશ્ન પૂછે, બંધારણ સભામાં બંધારણ ઘડવા માટે કુલ ખર્ચ કેટલો થયો? અંદાજિત 64 લાખ, 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગ્યો હતો. એ બંધારણ મંજૂર તો થઈ ગયું હતું 26 નવેમ્બર 1949ના રોજ જ, હે બંધારણ ઘડવાનું કામગીરી શરૂ કરી ત્યારે શરૂઆતમાં કેટલા સભ્યો હતા? 389 સભ્યો હતા. પછી 90 જણા કે ભાઈ અમારે પાકિસ્તાનનું બંધારણ ઘડવું છે તો અમે વયા જાય, તો એ મુસ્લિમ લીગવાળા 90 જણા જવા દીધા. કેટલા વધ્યા? 299 સભ્યો વધ્યા. આમાંથી બંધારણ સભાની અંતિમ બેઠક હતી 24 જાન્યુઆરી 1950, તો આ 299માંથી 15 સભ્યોએ સાઈન ન કરી, કીધું કાંઈ નહીં. તો બંધારણ સભા છે એની છેલ્લી બેઠકે સહી કેટલા સભ્યોએ કરી? આવા પરીક્ષામાં પ્રશ્ન પૂછાય તો 284 સભ્યોએ સહી કરી. ક્લિયર થાય છે? હું બોલું છું એ બધું.
64 લાખ અંદાજિત ખર્ચ 2 વર્ષ 11 મહિના 18 દિવસ જેટલો સમય લાગ્યો મંજૂર થઈ ગયું તો 26 નવેમ્બર 1950 પણ એની અમલવારી ક્યારથી થઈ અમલવારી થઈ 26મી જાન્યુઆરી 1950 26 જાન્યુઆરી 1950 છેલ્લી બેઠક ક્યારે મળી તો છેલ્લી બેઠક મળી 24 જાન્યુઆરી 1950 થી વધીએ એનાથી આગળ તરફ વિદ્યાર્થી મિત્રો ચાલો હા 60 દેશોનો અભ્યાસ કર્યો ચાલો એમ પૂછી લે જો આ નરેન્દ્ર મોદી સાહેબની વાત આવી પ્રથમ ગુજરાતી વડાપ્રધાન પૂછ્યા તો મોરારજી દેસાઈ બે દેશના સર્વોચ્ચ એવોર્ડ મળ્યા હતા ભારત અને પાકિસ્તાન નિશાને પાક પાકિસ્તાનનો ભારતનો ભારત રત્ન ચાલો ભારત રત્ન પછી પદ્મ વિભૂષણ પછી પદ્મ ભૂષણ ને ચોથા નંબર એવોર્ડ કયો આવે પદ્મશ્રી તાત્યા ટોપી આજ નહીં આવે ભાઈ નહીં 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 આજ બંધારણની વાત છે હજી તો કૃષ્ણા નદી વાત હતી ચાલો વાત કરી આપણે આગળ હવે વાત થતી હતી આપણે નદીની જો ગઈ કોન્સ્ટેબલની પરીક્ષામાં છે ને અરે ગઈ પીએસસીની પરીક્ષામાં 2017માં આ પ્રશ્ન હતો નાગાર્જુન સાગર બંધ કૃષ્ણા નદી ઉપર અને આ વખતે પ્રશ્ન હતો નાગાર્જુન સાગર બંધ હે નાગાર્જુન સાગર બંધ કૃષ્ણા નદી ઉપર છે ક્યાં આવેલો છે વિદ્યાર્થી મિત્રો તેલંગાણા જો 2014 પહેલા જો આ નાગાર્જુન સાગર બંધનો પ્રશ્ન પૂછ્યો હોય છે ને તો 2014 પહેલા આનો સાચો જવાબ આંધ્રપ્રદેશ છે શા માટે કારણ કે 2014માં જ આંધ્રપ્રદેશમાંથી છે ને રચના થઈ તેલંગાણા એટલે હવે જે આ કૃષ્ણા નાગાર્જુન સાગર બંધ છે કૃષ્ણા નદી ઉપર હવે ક્યાં આવી ગયો તેલંગાણામાં આવી ગયો પહેલા ક્યાં હતો આંધ્રપ્રદેશમાં હતો બરોબર એટલે જૂના પેપર તમે 2014 પહેલાના જુઓ અને એમાં આંધ્રપ્રદેશ હોય તમારે કાંઈ વધારે મૂંઝાવાનું નહીં આંધ્રપ્રદેશમાં તેલંગાણાની રચના થઈ એટલે હવે આ નાગાર્જુન સાગર બંધ ક્યાં આવી ગયો તેલંગાણામાં છે પહેલા આંધ્રપ્રદેશમાં ગણાતો હવે આ નદી કઈ છે કૃષ્ણા નદી હવે કૃષ્ણા નદી છે એ કૃષ્ણા નદીની આસપાસની હવે થોડીક વાર વાત કરી લઈ કૃષ્ણા નદીની સહાયક નદી હતી એ આપણે અહીંયા દોરી તેમણા આ બાજુ હતી નદી તુંગભદ્રા હતી ને આ બાજુ હતી કઈ હતી ભીમા હવે તુંગ અને ભદ્રા હવે આ તુંગ અને ભદ્રા બે ખરેખર શું હોય છે અલગ અલગ નદી હોય છે તુંગ અને ભદ્રા બે નદી ભેગી થાય છે કુલી નામના ગામમાં કુલી નામના ગામમાં બંને નદીઓ ભેગી થાય ને ત્યારથી સંયુક્ત પ્રવાહ તુંગભદ્રા આવી રીતે બે નદીઓના અમુક પ્રવાહ ભેગા થાય છે જેમ કે બ્રહ્મપુત્રા બ્રહ્મપુત્રાનું નામ બાંગ્લાદેશમાં જમુના હોય અને ગંગા છે એ ગંગાનું નામ બાંગ્લાદેશમાં પદ્મા હોય છે શું હોય છે પદ્મા એટલે આ બ્રહ્મપુત્ર અને ગંગા બંનેનો સંયુક્ત પ્રવાહ બાંગ્લાદેશમાં ક્યાં નામે ઓળખાય છે મેઘના ત્યાર પછી સાબર અને આથમતી આ બંને નદીઓ ભેગી થાય સાબર અને આથમતી બંને નદીઓ ભેગી ક્યાં થાય પ્રાંતિજ નામના સ્થળે આનો સંયુક્ત પ્રવાહ ક્યાં નામે ઓળખાય છે સાબરમતી નામે ઓળખાય બરોબર હવે તમને નદીઓનો જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય તો ધ્યાનમાં રાખજો ત્યાર પછી હજી એક નદી કહી દઉં ભાગીરથી વત્તા અલખનંદા ભાગીરથી અને અલખનંદા બંને નદી ભેગી થાય ત્યાર પછી આનો સંયુક્ત પ્રવાહ ક્યાં નામે ઓળખાય છે ગંગા નામે ઓળખાય છે હવે ગંગા અને બ્રહ્મપુત્ર આવી ને તો આ બધાના અલગ અલગ નામ છે ગંગા અને બ્રહ્મપુત્રના દાખલા તરીકે જો હવે હું તમને વાત કરું ચાલો બસ હવે એ બંધારણ પૂરું થઈ ગયું ભાઈ ચાલો હવે આગળ વધીએ ચાલો હવે આપણે વાત શું કરતા હતા બ્રહ્મપુત્ર નદીની જો બ્રહ્મપુત્ર નદી છે ને અહીંયા અહીંયા એટલે આ ભારત આખો ભારત દેશ આખો આવી ગયો અહીંયા માનો ભારત દેશ આવી ગયો અહીંયા માનસરોવર પાસેના ડુંગરોમાંથી બ્રહ્મપુત્ર નદી નીકળી તો બ્રહ્મપુત્ર નદીને તિબેટમાં કહેતા હતા ત્સાંગપો તિબેટમાં શું કહેતા હતા ત્સાંગપો ક્યાં ગયું ત્સાંગપો તિબેટમાંનું નામ હતું ત્સાંગપો બ્રહ્મપુત્ર નદી અહીંયાથી નામ ચાબરવા નામના ડુંગર પાસેથી યુ આકારે વળે ક્યાં આકારે વળે છે યુ આકારે વળે અને બ્રહ્મપુત્ર નદી છે જેવી આ નોટ ડાઉન કરવું હોય તો કરી લેજો આ પછી જેકાતા વધારે વાર નથી લાગતી આ ફોટો પાડવો પાડી લેજો ફોટો પાડવો હોય તો પાડી લેજો નહીં તો હમણાં હું ચેકી નાખીશ
હવે હું વાત કરતા હતા આપણે બ્રહ્મપુત્ર નદીની, હવે બ્રહ્મપુત્ર નદીનું નામ તિબેટમાં બ્રહ્મપુત્ર નદી, વાહ વાહ બહુ મજા આવી, તિબેટમાં બ્રહ્મપુત્ર નદીનું નામ છાંગપો હોય, શું હોય છે છાંગપો, ત્યાર પછી અરુણાચલ પ્રદેશમાં આવે છે એટલે અરુણાચલ પ્રદેશમાં બ્રહ્મપુત્ર નદીનું નામ થઈ જાય છે દિહાંગ, શું થઈ જાય છે દિહાંગ, ત્યાર પછી બ્રહ્મપુત્ર નદી જ્યારે અસમમાં પ્રવેશ કરે ને ત્યારથી એનું નામ થાય છે બ્રહ્મપુત્ર નદી, ભારતની એકમાત્ર નદી કે જેને પુલ્લિંગ નામ ધરાવતી હોય, આની ઉપર છે બ્રહ્મપુત્ર નદી ઉપર માજુલી નામનો ટાપુ અસમમાં આવેલો છે, કયો ટાપુ માજુલી નામનો ટાપુ જે વિશ્વનો નદી ઉપર આવેલો સૌથી મોટો ટાપુ છે, હવે એનાથી આગળ બ્રહ્મપુત્ર નદીની આપણે આટલી વાત કરી, હવે આ બ્રહ્મપુત્ર નદી પ્રવેશ કરે, બ્રહ્મપુત્ર નદી પ્રવેશ ક્યાં કરે છે તો બ્રહ્મપુત્ર નદી પ્રવેશ કરે બાંગ્લાદેશમાં, બાંગ્લાદેશમાં બ્રહ્મપુત્ર નદી જાય ત્યાં એનું નામ થઈ જાય જમુના, અને આ બ્રહ્મપુત્ર નદીને ગંગા નામની નદી મળે એટલે સંયુક્ત પ્રવાહ બેનો શું થઈ જાય વિદ્યાર્થી મિત્રો પદ્મા, ચાલો બ્રહ્મપુત્ર નદી આખી આવી ગઈ, તિબેટમાં એનું નામ છે છાંગપો, અરુણાચલ પ્રદેશમાં દિહાંગ, અસમમાં બ્રહ્મપુત્ર, બાંગ્લાદેશમાં જમુના અને ગંગામાં પદ્મા, બ્રહ્મપુત્ર ભારતની છે એ સૌથી મોટી નદી છે, ભારતની સૌથી મોટી નદી કઈ છે બ્રહ્મપુત્ર, ચાલો આ બ્રહ્મપુત્ર હતી, હવે એનાથી વધીએ આગળ, હવે આપણે અહીંયા જે વાત કરતા હતા ત્યાં ફરી પાછા આવી જાય, નાગાર્જુન સાગર બંધ કૃષ્ણા નદી ઉપર આવેલો છે, આની સહાયક નદીઓ હતી તુંગભદ્રા અને ભીમા, ત્યાર પછી અહીંયા નીચે એક નદી આવેલી છે જેનું નામ છે કાવેરી, શું નામ છે કાવેરી, હવે કાવેરી નદી છે ને આ કાવેરી નદીનો જો પ્રશ્ન પૂછાઈ જાય તો દક્ષિણ ભારતની ગંગા કોને કહેવામાં આવે છે કાવેરી નદીને કહેવામાં આવે, એનાથી થોડેક ઉપર અહીંયાથી જોવા જઈએ ને તો એક ગોદાવરી નદી છે, આ ગોદાવરી નદીને વૃદ્ધ ગંગા કહેવામાં આવે છે, શું કહેવામાં આવે વિદ્યાર્થી મિત્રો વૃદ્ધ ગંગા, અથવા તો બુઢી ગંગા તરીકે કઈ નદી ઓળખાય છે વૃદ્ધ ગંગા અથવા બુઢી ગંગા તરીકે ઓળખાય છે વિદ્યાર્થી મિત્રો ગોદાવરી, ચાલો હવે આ બધી દક્ષિણ ભારતની નદીઓ હતી, દક્ષિણ ભારતની અહીંયાની સૌથી છેલ્લી નદી માનવામાં આવે છે વેંગઈ નદીને, કઈ નદી માનવામાં આવે વિદ્યાર્થી મિત્રો વેંગઈ નદી, આ બધી નદીઓ મોસ્ટ ઓફ ક્યાં સમાઈ જાય છે અરબ સાગરમાં સમાઈ જાય છે, પણ ગંગા અને બ્રહ્મપુત્રનો સંયુક્ત પ્રવાહ જે મેઘના નામે ઓળખાતો હતો ને એ ક્યાં સમાય છે બંગાળાની ખાડીમાં, ક્યાં સમાય છે બંગાળાની ખાડી, બંગાળાની ખાડીમાં જ મોસ્ટ ઓફ બધી જ નદીઓ જાય, અરબ સાગર તો જીતો અહીંયાથી નીચેથી આવશે બરોબર, એટલે આ બધી જ નદીઓનો અંત છે બંગાળાની ખાડી, હવે આ બાજુ જોવા જઈએ તો કઈ કઈ નદીઓ છે, આ બાજુ જોવા જઈએ તો ઉપરથી આવતી એક સાબરમતી નદી ખંભાતના અખાતમાં જાય, ત્યાર પછી મહી નદી જાય, નર્મદા જાય અને તાપી નદી જાય, હવે પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાઈ જાય આ અરવલ્લી છે સાબર, તમને પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાઈ જાય ને કે સાતપુડા અને સહ્યાદ્રી વચ્ચે કઈ નદી આવેલ છે, તો યાદ રાખી લો ચારેય પર્વતમાળા તમને આજ કરાવી દઉં છું, અરવલ્લી વિંધ્ય ત્યારબાદ સૌથી પહેલાથી અરવલ્લી વિંધ્ય સાતપુડા, કેમ કે આ પીએસઆઈ મેન્સમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, અને સહ્યાદ્રી ચારેયની વચ્ચેથી કઈ નદી પસાર થાય છે, તો અરવલ્લી વિંધ્ય સાતપુડા અને સહ્યાદ્રી વચ્ચે ત્રણ નદી પસાર થાય, એની એક ટ્રીક યાદ રાખજો માનતા, શું યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો માનતા યાદ રાખજો, માનતા મા ન અને તા, શા માટે આવું યાદ રાખશો, તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય જાય સાતપુડા અને સહ્યાદ્રી વચ્ચે કઈ નદી પસાર થાય, જો શું પ્રશ્ન પૂછાશે તમને સાતપુડા અને સહ્યાદ્રી વચ્ચે કઈ નદી પસાર થાય છે, તો સાતપુડા અને સહ્યાદ્રી વચ્ચે નદી પસાર થાય એનું નામ છે તાપી, તમને પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય જાય વિંધ્ય અને સાતપુડા વચ્ચે કઈ નદી પસાર થાય, તો નર્મદા, અરવલ્લી અને વિંધ્ય વચ્ચે કઈ નદી પસાર થાય, તો એનો જવાબ યાદ રાખજો મહી, પણ જો એવો પરીક્ષામાં પ્રશ્ન પૂછી લીધો કે અરવલ્લી વિંધ્ય સાતપુડા અને સહ્યાદ્રીમાં ક્યાં ક્યાં પર્વતો આવેલા છે, તો એનું યાદ રાખો વિદ્યાર્થી મિત્રો અરવલ્લીમાં આવેલા છે જેસોરની ટેકરીઓ, તારંગાની ટેકરીઓ, આરાસુરના ડુંગરો, વિંધ્યમાં આવેલા છે આંબા ડુંગર અને પાવાગઢ ડુંગર, ત્યાર પછી સાતપુડામાં આવેલો છે રાજપીપળાની ટેકરી કે જેનું સર્વોચ્ચ શિખર માથાસર છે, અને સહ્યાદ્રીમાં આવે છે વિલ્સનની ટેકરી, પારનેરાની ટેકરી અને સાપુતારા, ચાલો વિદ્યાર્થી મિત્રો આ બધા એના મુદ્દાઓ છે, ચાલો એનથી વધીએ આગળ તરફ, હવે આ જે અરવલ્લી વિંધ્ય સાતપુડા સહ્યાદ્રીના મુદ્દાની ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો આની ટ્રીક, અને હજી એક ટ્રીક આપણે બાકી છે રોગની, તો આને આગળના જે ટ્રીક હું બોલ્યો ને જેસોર તારંગ આરાસુર આની એક સરસ મજાની ટ્રીક છે, એ ટ્રીકની ચર્ચા આપણે આવતીકાલે કરશું, પણ આજે આપણે ચર્ચા કરીએ છીએ રોગની, રોગની કોઈ માણસ ચર્ચા ન કરે પણ હું ચર્ચા કરું છું,
હવે રોગ યાદ રાખજો, પ્રજીવથી થતા રોગ, ફૂગથી થતા રોગ, વાયરસથી થતા રોગ. જો તમારે બધા રોગ યાદ રાખવા નહીં જવાનો, પ્રજીવ ફૂગ અને વાયરસથી થતા રોગ યાદ રાખવાના. એટલે આના સિવાય વધે બધા રોગ કેવા વધ્યા? બેક્ટેરિયાથી થતા રોગ. પ્રજીવથી થતા રોગની ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો પાણી કમ. શું ટ્રીક છે? પાણી કમ. ફૂગથી થતા રોગની ટ્રીક છે અખાદ્ય. શું ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો? અખાદ્ય. અને વાયરસથી થતા રોગની ટ્રીક છે એ સિંહ. એ સિંહ તને આવે શેડા, એ વાત શું છે? ગપ્પો. પ્રજીવથી થતા રોગની ટ્રીક છે વિદ્યાર્થી મિત્રો પાણી કમ. હવે આની ટ્રીક તમે હારવાર લખવાનો આગ્રહ રાખજો. પ્રજીવથી થતા રોગની ટ્રીક છે પાણી કમ. પાય એટલે પાયોરિયા રોગ. કયો રોગ વિદ્યાર્થી મિત્રો? પાયોરિયા રોગ. ની એટલે નિંદ્રા રોગ. ની ઉપરથી કયો રોગ થાય છે? નિંદ્રા રોગ. ક એટલે કાલાજાર. કયો રોગ થાય વિદ્યાર્થી મિત્રો? કાલાજાર. અને મ એટલે મેલેરિયા. કયો રોગ થાય? મેલેરિયા. પ્રજીવથી થતા રોગ પરીક્ષામાં તમને કોન્સ્ટેબલમાં પૂછાય જ છે કે નીચેનામાંથી કયો રોગ એ સેના દ્વારા થતો રોગ છે વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો, પાયોરિયા, નિંદ્રા રોગ, કાલાજાર અને મેલેરિયા સેના દ્વારા થતો રોગ છે? પ્રજીવ દ્વારા થતો રોગ છે. હવે કોઈ પણ વસ્તુને યાદ રાખવાનું, કોઈ પણ વસ્તુનો ભોગ ક્યારે લાગે? જ્યારે ચીજ વસ્તુ કેવી બની જાય? અખાદ્ય બની જાય. તો ફૂગથી થતા રોગની ટ્રીક શું છે? અખાદ્ય. અખાદ્ય જોવા જાય તો અ એટલે અસ્થમા. અ એટલે શું આવશે? અસ્થમા. ખ એટલે ખરજવું. ખ એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? ખરજવું. અને ધ એટલે યાદ રાખજો ધાધર. ધ એટલે ધાધર. અસ્થમા, ખરજવું અને ધાધર. હવે વાયરસથી થતા રોગની ટ્રીક છે. તો વાયરસથી થતા રોગની ટ્રીક જોવા જાય એ એટલે કે એઇડ્સ. અ એટલે અછબડા. સી ઉપરથી સીતરા. હ ઉપરથી હડકવા. બીજી વાર સે એટલે શરદી. ડ ઉપરથી ડેન્ગ્યુ. ગ ઉપરથી ગાલપચોળિયા. અને પો ઉપરથી પોલિયો. પો ઉપરથી પોલિયો. આ બધા રોગ છે સેના દ્વારા થતા રોગ છે વિદ્યાર્થી મિત્રો? વાયરસ દ્વારા થતા રોગ છે. ટ્રીક યાદ રાખી લેજો, લખી લેજો આખું. તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય છે વિદ્યાર્થી મિત્રો કે પ્રજીવથી થતા રોગ, તો એની ટ્રીકમાં તમારે એટલું જ યાદ રાખવાનું, પાણી કમ, પાયોરિયા, નિંદ્રા રોગ, કાલાજાર, મેલેરિયા. ફૂગથી થતા રોગની ટ્રીક છે અખાદ્ય, અસ્થમા, ખરજવું અને દાદર. અને વાયરસથી થતા રોગની ટ્રીક છે એઇડ્સ, અછબડા, સીતરા, હડકવા, શરદી, ડેન્ગ્યુ, ગાલપચોળિયા અને પોલિયો. અને અહીંયા શરદીની સાથે સાથે એક સ્વાઇન ફ્લૂ યાદ રાખજો. સ્વાઇન ફ્લૂ. સ્વાઇન ફ્લૂ. વેરી ગુડ. જેતા આ આપા સારા વિપાસા. વેરી ગુડ. વાહ ઋષિરાજસિંહભાઈ, વાહ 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 વાહ, ખૂબ સરસ હો ભાઈ. વેરી ગુડ. ચાલો યુટ્યુબમાં રહેશે હો ભાઈ, લેક્ચર યુટ્યુબમાં રહેશે જ. ચાલો ચાલો આગળ વધીએ. થેન્ક યુ, થેન્ક યુ ભાણુભા. એ ભાઈ કોઈને હાથ ઊંચો નથી કરવો, એમને ભણવામાં ધ્યાન દો. ભારે મારે ઊભું રહી જવાનું છે. હવે સ્ક્રીનશોટ પાડજો. ચાલો તાત્યા ટોપે આપણે કાલે મળવાના જ છીએ. કદાચ જો કાલે નહીં મળી શકીએ ને તો પરમ દિવસે આપણે મળવાના જ છીએ. તો પરમ દિવસે આપણે મળશું ત્યારે તમને નોટિફિકેશન મળી જ જશે. અને પરમ દિવસે આપણે વિસ્તારપૂર્વક આગળની ચર્ચા વધારશું. તાત્યા ટોપે હવે તે દિવસે રાખો. તાત્યા ટોપેને આપણે તે દિવસે આગળ લઈ જાઉં. તાત્યા ટોપે તે દી આવે એમાં બીજી વાત ન આવે. ચાલો ચાલો લેક્ચરમાં મજા આવી ભાઈ. વિદ્યાર્થી મિત્રો હા, લેક્ચર યુટ્યુબમાં જ રહેશે હો ભાઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો એક વખત લાઈક કરી દો વિદ્યાર્થી મિત્રો. બસ આવા જો દિલ મોકલી દો એટલે મારું દિલ ખુશ થઈ જાય. પણ દિલ લાલ કલરના મોકલજો, કાળા ન મોકલતા. ચાલો લઈ લેવા મેં કાંઈ વાંધો નથી ભાઈ.
હવે આપણે થોડીક વાર કનેત સાહેબ જે બંધારણના ખેરખા છે, કોન્સ્ટિટ્યુશનના પિતા આપણે બાબા સાહેબ આંબેડકરને કહીએ છીએ, બંધારણના પિતા બાબા સાહેબ આંબેડકર છે, પણ બંધારણનો એટલા એમના જેટલા જ નિષ્ણાત એવા દિનેશ કણેતભાઈ કે જેમને હું કણેત બાપુ કહીને બોલાવું છું, એ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ગુડ ઇવનિંગ. ગુડ ઇવનિંગ દોસ્તો, કેમ છો બધા? ઓલ ઇન બોક્સ પરિવાર વતી હું ફરી વખત આપ નાખું. વાંધો નહીં, વાંધો નહીં. અવાજ આવે છે મારો? ઓલ વેલ. ઓકે ઓકે. બહુ જાણીને દોસ્તો આનંદ થયો કે આજે લેક્ચર વર્લ્ડ ઇન બોક્સ પરિવાર તરફથી આપ મહાણી રહ્યા છે, અને એ લેક્ચરમાં કુલદીપભાઈ રાયકાએ આપણે બહુ સારું એવું સ્ટેટિક જીકે પીરસ્યું છે, અને આપણે બહુ ટૂંકા સમયમાં આ જ મંચ ઉપર જે છે એ પાછા મળવાના છે. એક યોજનાનો લેક્ચર આપણે રાખવાનો થાય છે, અને આપણે જોયું હેડ ક્લાર્કની પરીક્ષાઓમાં પંચાયત સંલગ્ન યોજનાઓ બહુ વિશેષ માત્રામાં પૂછી, અને એક બીજું વલિનબોક્સ સંસ્થા આપણા માટે લાવશે જે અત્યાર સુધી ઓલમોસ્ટ મારા ધ્યાનમાં યુટ્યુબની કોઈ પણ ચેનલમાં આંતરરાષ્ટ્રીય જે છે એ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના ક્વેશ્ચન સામાન્ય રીતે નથી આવ્યા, અથવા તો આંતરરાષ્ટ્રીય સંસ્થાઓનો લેક્ચર નથી આવ્યો. તો બહુ ટૂંકા સમયમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ એના હેડક્વાર્ટર ક્યાં આવે છે, એની કામગીરી ક્યાં છે, અને એની સ્થાપનાઓ જે છે એ સ્થાપનાનું વર્ષ આપણે જે છે એ જોવાનું થાય છે. તો ટૂંકા સમયમાં આપણે ઇનબોક્સની ચેનલ ઉપર મળવાના છીએ. આપને પહેલાં એક પ્રીમિયર લોન્ચ કરી દેવામાં આવશે. આપની પ્રિપેરેશન બહુ સારી એવી એક્સ્ટ્રીમ લેવલના તબક્કાઓમાં થતી હશે. વિશેષ આ બધા લોકોને ખ્યાલ છે, છતાં બી આપના મિત્ર વર્તુળને જણાવજો. હોલ ઇનબોક્સ રાજકોટ શાખા તરફથી તારીખ 29, 30 અને 31ના રોજ રાજકોટમાં અળવિંદ મણિયાર હોલ ખાતે એક મેગા ઇવેન્ટ યોજાય છે. એમાં 29 અને 30 તારીખે જે સર્ટિફાઈડ માસ્ટર ટ્રેનર છે, આપને આઈપીસી સીઆરપીસી એવિડન્સ જે કોન્સ્ટેબલની પરીક્ષાઓમાં અતિ ઉપયોગી થતી હોય એ દરેકે દરેક તમને એકદમ માઇન્ડ ગેમના માધ્યમથી યાદ રખાવી દેશે, અને ત્યારબાદ ગુરુવારના રોજ 31 તારીખે હું અને તમે એક 8 થી 10 કલાક માટે એક મેગા ઇવેન્ટ કરંટ અફેર્સ સંલગ્ન યોજવાના છે. તો આપ પાસે એનું પોસ્ટર આવી ગયું હશે. આપ બધા જ લોકો કદાચ મને જૂનાગઢથી આપ જોતા હોય તો જૂનાગઢથી પધારી શકો રાજકોટ ખાતે, શાયદ આપ જામનગરથી પણ પધારી શકો, રાજકોટના મિત્રો છે તો રાજકોટથી પણ પધારી શકો. પરંતુ યાદ રાખજો, આના માટે એક રજિસ્ટ્રેશન કરાવવું જે છે એ મેન્ડેટરી છે. રજિસ્ટ્રેશન હશે તો જ એન્ટ્રી છે દોસ્તો, કારણ કે અરવિંદ મણિયાર હોલની જે છે એ કેપેસિટી જે છે એ 600 વિદ્યાર્થીઓનો છે, અને અત્યારે રાઇટ નાવ આપણી સંસ્થા પાસે 450 એડમિશન થઈ ગયા છે. તો હવે ખાલી 150 સીટ્સ લેફ્ટ છે, તો આપ લોકો પધારી શકો. અને નેક્સ્ટ કોન્સ્ટેબલની પરીક્ષામાં આઉટ ઓફ 100 હું તમને જે છે એ સ્યોરિટી સાથે કહું છું કે ઓછામાં ઓછા 10 થી 12 માર્કનો કરંટ અફેર્સ હશે. તો આપ બધા પધારો, બાકી ઇનબોક્સ સાથે આપ જોડાયેલા રહ્યો. ઇનબોક્સ નહીં, મારે બીજી વિશેષ કંઈ વાતો કરવાની થતી નથી. સંસ્થાના હમણાં જ હેડ ક્લાર્કની પરીક્ષાઓમાંથી તમે જોયું અલગ અલગ કેટલા ક્વેશ્ચન પૂછાણા છે. યસ યસ. તો આવો, મોસ્ટ વેલકમ છે. બીજી કોઈ પણ પ્રકારની ક્વેરી હોય રાજકોટ શાખા સાથે આપ જોડાઈ શકો છો, આવી શકો છો. વિશ યુ ઓલ ધ બેસ્ટ. અને એક વિશેષ ભાઈ, મારા મિત્ર, મારા મોટા ભાઈ કુલદીપભાઈ રાયકા, કે જેમણે આપણે 1-1.5 કલાક સુધી જબરદસ્ત પ્રકારનું, હું બહાર હતો દોસ્તો, હમણાં જ હું આવ્યો અને જોતો તો બહુ સારામાં સારું કન્ટેન્ટ તમને પીરસું. અને આ આયોજન પાછળ જે પડદા પાછળના જે બે મહાનુભાવ છે, એકચ્યુઅલી દોસ્તો અમે બધા તો જે છે એ તમને ઓન સ્ક્રીન જોતા હોય, પણ આવડા જબરદસ્ત આયોજન પાછળ વલિન બોક્સના કરતા હાલતા સમારતા એટલે સિદ્ધાર્થભાઈ પંડ્યા અને વિશાલભાઈ વીરડા, આ બધા જ પ્રકારના આયોજન પાછળ એ જવાબદાર છે. આપના માટે હંમેશા નવી નવી ટેસ્ટ સિરીઝનું આયોજન કરતા હોય, આપના માટે હંમેશા જે છે આવા મેગા ઇવેન્ટનું આયોજન કરતા હોય, નવું નવું મટીરિયલ જે છે આપને આપતા હોય, અને એ પણ મટીરિયલ એવું કે જે સ્માર્ટ વર્કથી તૈયાર થયેલું હોય, અને એ મટીરિયલમાં માત્ર ને માત્ર 2D પોઈન્ટ જ પ્રિપેરેશન થતી હોય, એમાં કોઈ પણ પ્રકારની ફાકા ફૂદદારી ના હોય, અને એ મટીરિયલ એવું હોય કે જેમાં તમે સ્ટ્રેસ ફ્રી પાસ થઈ શકો. તો આવું આપ બધા મિત્રો માટે છે, અને આપ બધા માટે જ કારકિર્દી માટે જ અમે પધાર્યા છે, અને આપ બધાની જ એક સારી ઉજ્જવળ ભવિષ્ય માટે હું તમે અહીંયા છીએ. તો આપ બધા જ સેમિનારમાં આવો. બહુ નજીવી એવી ફી રહી છે દોસ્તો, કોઈ જ પ્રકારનું પ્રોફેશનલિઝમ આપણે એમાં રાખ્યું નથી, માત્ર તમે પાસ થાવ એ જ અમારો ઇન્ટેન્સ છે. તો ફરી વખત આપ બધા પધાર્યા છો,
एक दौड़ कलाक थी जे छे आ स्टेटिक जीके नो जे छे साहेबश्री नो लेक्चर अटेंड कर्यो छे मने निहाळ्यो ए बदल आपनो खूब खूब आभार। आवनारी तमाम परीक्षाओ माटे वॉल इनबॉक्स परिवार तरफथी हूँ दिनेश कणेत अने कुलदीप रायका साहेब आपने बहुत शुभेच्छा पाठवीए छीए અને તમારે અમને ગુરુ દક્ષિણામાં એક જ વસ્તુ આપવાની છે, ક્યારેય તમારે પાસ થાવ તો અમને થેન્ક યુ નથી કહેવાનું, પણ તમે પાસ થઈ જાઓ કોન્સ્ટેબલ તો તમારે અમને રિટર્ન ગિફ્ટમાં એ વસ્તુ આપવાની છે કે તમે કન્ટિન્યુઅસ પ્રિપેરેશન ચાલુ રાખશો। કન્ટિન્યુઅસ પ્રિપેરેશન તમારે પીએસઆઈની કરવી તો પીએસઆઈની કરી શકશો, તમારે કન્ટિન્યુઅસ પ્રિપેરેશન છે એ જીપીએસસીની કરવી તો જીપીએસસીની પ્રિપેરેશન કરી શકશો, પણ કન્ટિન્યુઅસ પ્રિપેરેશન ચાલુ રાખવાની છે। ખાલી ને ખાલી કોન્સ્ટેબલથી, ખાલી ને ખાલી બિન સચિવાલય ક્લાર્કથી આપણે અટકી જવાનું નથી થતું। જીપીએસસીનું કેલેન્ડર મસ્ત મજાનું જે છે એ હમણાં જ જીપીએસસી ઓફિશિયલ તમને જાહેર કરી દીધું છે। ઓલ ઇનબોક્સમાં હમણાં જ જીપીએસસીની ફાઉન્ડેશન બેચ આપણે જોઈન્ટ કરવા જઈ રહ્યા છીએ, તો આ ફાઉન્ડેશન બેચમાં પણ આપ જોડાઈ શકો। લોંગ ટર્મ બેચ છે, 6 મહિનાની બેચ છે, તો એમાં પણ આપ પધારી શકો છો। તો ફરી વખત આપ સર્વ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, વિશ યુ ઓલ ધ બેસ્ટ, બાય બાય, ટેક કેર, ગુડ નાઇટ, આવજો, થેન્ક યુ સરજી। ખૂબ ખૂબ આભાર કણત બાપુનો, હું એમને કણત બાપુ કહીને જ સંબોધું છું। કોઈ પણ મુદ્દે એમની સાથે ચર્ચા કરીએ એટલે એમની પાસેથી વાતનો ઉકેલ આવે આવે ને આવે। એમના બંધારણના નિષ્ણાત મારી મોઢેથી ગમે એ વ્યક્તિને કહેવા એવી બધી હેલી વાતે નથી। ચાલો હવે વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે આપણે મળીએ, જો શક્ય હશે, ફાઇનલ નથી કહેતો, શક્ય હશે તો આવતીકાલે મળશું, તો આવતીકાલે ફાઇનલ તમને મળી જ જશે શેડ્યુઅલ, નહીતર પરમ દિવસે આપણે ચોક્કસ મળવાના છીએ, બરાબર વિદ્યાર્થી મિત્રો? પરમ દિવસે આપણે ચોક્કસથી મળશું અને આગળની ચર્ચા આપણે ત્યારે કરીશું। ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો। હવે એક મુદ્દો તમને એમ લાગતું છે કે બેક્ટેરિયા સાહેબે કેમ ન કીધા, પણ બેક્ટેરિયા કહેવાના જ નથી આવતા, આ ત્રણ જોઈ લેવાના છે, આ ત્રણ સિવાય વધે એ જ બધું બેક્ટેરિયા છે। ઘણા બધા વ્યક્તિઓને ગંભીર પ્રશ્ન લાગ્યો કે બેક્ટેરિયા કેમ નથી ભણાયું, પણ બેક્ટેરિયા ભણાવવાનું જ નહોતું, આ ત્રણમાં આવે ને, આ ત્રણમાં પ્રજીવ, ફૂગ, વાયરસ, એના સિવાયનું બધું બેક્ટેરિયા, બરાબર વિચાર